नमो विद्रागाय नमो विद्रागाय नमो अरिहंताणम नमो अरिहंताणम नमो सिद्धाणम नमो सिद्धाणम नमो आयरियाणम नमो आयरियाणम नमो उपस्यायाणम नमो उपस्यायाणम नमो लोये सर्वसाहुणम नमो लोये सर्वसाहुणम ऐसो पंच नमुक्कारो ऐसो पंच नमुक्कारो सर्व पापपणासनो सर्व पापपणासनो मंगलानं च सर्वेषिं मंगलानं च सर्वेषिं परमं हवै मंगलम परमं हवै मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान नी साक्षी है प्रत्यक्ष दादा भगवान नी साक्षी है वर्तमाने महाविदेह क्षेत्र मा विचरता वर्तमाने महाविदेह क्षेत्र मा विचरता तीर्थंकर भगवान श्री सिमंधर स्वामी ने तीर्थंकर भगवान श्री सिमंधर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूचो अत्यंत भक्ति पूर्वक नमस्कार करूचो वात्सल्य मूर्ति श्री दादा भगवान ने वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूचो अत्यंत भक्ति पूर्वक नमस्कार करूचो 33 कोटि देवी देवताओं ने 33 कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूचो अत्यंत भक्ति पूर्वक नमस्कार करूचो वितराग शासन देव देवियों ने वितराग शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूचो अत्यंत भक्ति पूर्वक नमस्कार करूचो निष्पक्षपाती शासन देव देवियों ने निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूचो अत्यंत भक्ति पूर्वक नमस्कार करूचो आ क्षेत्रना रक्षक देवी देवताओं ने आ क्षेत्रना रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूचो अत्यंत भक्ति पूर्वक नमस्कार करूचो अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूचो अत्यंत भक्ति पूर्वक नमस्कार करूचो जगत भर ना संत पुरुषों योग बल जगत भर ना संत पुरुषों योग बल जगत भर ना सत पुरुषों योग बल जगत भर ना सत पुरुषों योग बल अनेक प्रगट ज्ञानी पुरुष दादा भगवान योग बल अनेक प्रगट ज्ञानी पुरुष दादा भगवान योग बल समस्त विश्व कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित्त बनवानी अने कल्याण करवानु निमित्त बनवानी हम सब महात्माओं ने हम सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगत ना सर्व जीव सुख ने शांति ने पामो जगत ना सर्व जीव सुख ने शांति ने पामो जगत ना सर्व जीव समाधान ने पामो जगत ना सर्व जीव समाधान ने पामो जगत ना सर्व जीव मोक्ष ने पामो जगत ना सर्व जीव मोक्ष ने पामो जगत कल्याण हो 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 जय सच्चिदानंद जय सच्चिदानंद गई काले आपने घनी बड़ी बातों करी थी मानव जीवन विषय कुदरत विषय क्या सृष्टि जे छे एनी अंदर पहली बात करी थी क्या जगत नी अंदर पांच इंद्रियों थी जे सुखनो अनुभव थाय छे आ पांच इंद्रियों थी आ जगत ना साधन संपत्ति संबंधों ने सत्ता मा जे सुखनो अनुभव थाय छे एमाती एक पण वस्तु मा
સુખ આપવાનું સ્વભાવ નથી. એ કાલે આપણે વાત બરાબર સમજાઈ હતી, બરાબર છે? એટલે આજે રિપીટ કરતો નથી. બીજી વાત કરું, પછી આગળ વાત કરી હતી તો સાચું સુખ ક્યાં છે એ પણ સમજાવ્યું હતું મેં કાલે, બરાબર છે? ત્રીજી વાત કરી હતી કે આ મન વચન કાયા એ કુદરતે બનાવેલું, કુદરત ચલાવતું અને કુદરતે અંત લાવતું સાધન છે. એટલે આ મન વચન કાયામાં જન્મથી મોત સુધી કોઈ પણ પ્રકારની સ્વતંત્રતા કુદરતે કોઈ પણ મન વચન કાયાને આપેલી નથી. શ્વાસ લેવાની સ્વતંત્રતા પણ આપી નથી. આ બધી વાતો ગઈકાલે વિગતવાર કરી હતી, બરાબર છે? ત્રીજી એનાથી આગળ વાત કરી હતી કે આ જગતમાંથી જો તમારે ખરેખર મુક્ત થવું હોય, સનાતન સુખની અનુભૂતિ કરવી હોય, શાશ્વત સુખની અનુભૂતિ કરવી હોય, તો એક જ રસ્તો છે, પોતાના આત્માને ઓળખો, આત્માને જાણો અને આ જગતના સનાતન સત્યને સમજવામાં ઊંડા ઉતરો. આ બે વાત મેં કરી હતી. આત્માને જાણો એટલે કે આત્મા કેવો છે, તો કે આત્મા ચેતન છે, આત્મા અવિનાશી છે અને તમામ પ્રકારની અનંત શક્તિઓ વાળો છે. આ આત્માની વાત છે. શું થઈ? ચેતન, અવિનાશી અને તમામ પ્રકારની અનંત શક્તિ વાળો છે. એમાં બીજું કશું ઊંડા ઉતરવાનું, ખાલી લક્ષમાં રાખવાનું છે. મન વચન કાયના બધા સંજોગોમાં હું શુદ્ધ આત્મા છું. અને શુદ્ધ આત્મા એટલે કેવું? ચેતન, અવિનાશી અને અનંત શક્તિ વાળો. બસ આટલું લક્ષમાં રાખવાનું છે. એમાં બીજું કશું ઊંડો ઉતરવાનું, પણ ઊંડા શેમાં ઉતરો? આ કુદરતના કાનૂનને સમજવામાં, કે જે ન સમજવાથી આપણને રાગ દ્વેષ થાય છે, જે ન સમજવાથી અજ્ઞાન ઊભું થાય છે, જે ન સમજવાથી મારું તારું થાય છે, જે ન સમજવાથી મેળવ્યું કે ગુમાવ્યું એવું લાગે છે, જે ન સમજવાથી ભીખ અને ભય ઉત્પન્ન થાય છે, જે ન સમજવાથી માલિકી પણું અને કરતા પણ ઉત્પન્ન થાય છે, આ બધાને આપણી દ્રષ્ટિમાંથી કાઢી નાખવું હોય તો આ જગતનું સનાતન સત્ય કે જે કુદરતના કાનૂન ઉપર આધારિત છે એ સમજવું પડશે. બીજો કોઈ રસ્તો? એમાં ઊંડા ઉતરજો, પણ આમાં ઊંડા ઉતરશો નહીં. આમાં નહીં કે કોઈની પ્રકૃતિમાં નહીં, પ્રકૃતિમાં ઊંડા ના ઉતરશો. શું કીધું? જે પ્રકૃતિ કુદરતે બનાવી છે, કુદરત ચલાવે છે અને કુદરત એનો એન્ડ લાવે છે, એવી બધાની પ્રકૃતિમાંથી કોઈ પણ પ્રકૃતિમાં ઊંડા ઉતરશો તો એની અંદર પઝલ જ છે, સોલ્યુશન નથી. અને એમાં કોઈ પણ વ્યક્તિ જવાબદાર નથી, કારણ કે કુદરત ચલાવે છે. હવે એમાંથી જવાબ ખોરશો તો ક્યાંથી મળશે? આ ભાઈએ આમ કેમ કર્યું, આમને આવું કેમ બોલ્યા, આવું કેમ વર્તણૂક કરી, એનું સોલ્યુશન શું? ડોક્ટર સાહેબ શું સોલ્યુશન? કાંઈ નહીં, ફેરફાર થવાનો છે. તો પછી ઊંડા ઉતરીને શું મતલબ? એક જ વસ્તુ કુદરતી રચના, મન વચન કાયની અવસ્થા માત્ર તો પતી ગયો ને, ઉકેલ આવી ગયો ને. પછી આ પ્રકૃતિ હોય કે કોઈ પણ પ્રકૃતિ હોય તો ઉકેલ આવે ને. હવે એમાં ઊંડા ઉતરશો તો સમજાવ્યું કે નહીં? એટલે વાત સમજવી પડશે આપણે. આપણે એમ કહીએ કે મારા સામાયિકની અંદર મારે પ્રકૃતિ જોવી છે, મારા દોષો જોવા છે અને પ્રતિક્રમણ કરવું છે, એનાથી ઉકેલ આવશે? એમાંથી અકર્તા દેખાશે, નિર્દોષ દેખાશે? ના, અશાંતિ તો જવા દો. અજ્ઞાન આપણે કરવું છે શું? એનાથી અજ્ઞાન ઉભું થશે. તમે જે દિવસે એમ માનશો કે આ ભૂલ મેં કરી છે એ પહેલું અજ્ઞાન, અને આ ભૂલની માફી મારે માગવાની છે એ બીજું અજ્ઞાન. કારણ કે આ પ્રકૃતિને ચલાવનારા તમે અને માફી માગવાની સ્વતંત્રતા પણ તમારી પાસે, અને આ બંને જો તમે પુરુષાર્થ માનશો તો શું થશે? અજ્ઞાન વસે જ્ઞાન વસે. અને આપણે અજ્ઞાનને શું કરવાનું છે? અને પછી ઉપયોગ કરશો તો મજબૂત થશે કે નીકળશે? વાત સમજાય છે કે નથી સમજાતી?
सिद्धांत समझवो पड़शे। श्रद्धानु काम प्रकृति ने जोवी, प्रकृति ने भूलो ने जोवी अने प्रकृति ने सुधारवी ये धार्मिक काम छे, आध्यात्मिक कयो काम छे? धार्मिक। जेने सारो संसार जोईए छे, जेने पापो भोगवा नथी, जेने पुण्य उपार्जन करवू छे एना माटे प्रायश्चित बराबर छे। જેને જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત થઈ અજ્ઞાન કાઢીને મુક્ત જવું છે એના માટે આ પ્રક્રિયા જરૂરી એટલે આપણે નક્કી કરવું કે આપણે શું કરવું છે। કોઈ પણ વસ્તુ કાયમ માટે ખોટી હોતી નથી, પણ વ્યૂ પોઈન્ટ થી આપણું ધ્યેય શું છે તો કે આપણું ધ્યેય મોક્ષે જવું છે। જો રામકૃષ્ણને માવીરે પોતાના આગલા અવતારમાં પ્રાયશ્ચિત કર્યું હોત તો છેલ્લા અવતારમાં આવો ભોગવટો આવત? બોલો તો પછી ભોગવટો આવ્યો એનું કારણ શું? બોલો, આગલા અવતારમાં ન ભેરવ એટલે ના, પણ ના કર્યું પણ એ ભાઈ જ્ઞાન નતું પ્રાયશ્ચિત નું હતું તો પછી કેમ ના ઉપયોગ કર્યો? જવાબ જોઈશે કે નહીં જોઈએ? આપણે એ લોકોએ અજ્ઞાન કાઢવામાં ભાર મૂક્યો, પ્રાયશ્ચિતમાં ભાર મૂક્યો, હવે અજ્ઞાન જતું છેલ્લા અવતારમાં, હવે ગમે એટલો ભોગવટો આવે અસર થવાની નથી, કારણ કે અજ્ઞાન નથી, કર્મ શેનાથી બંધાય છે? અને અજ્ઞાન ના હોય તો કોઈ મારી નાખે તો એ, કારણ કે શું નથી ના સમજાયું? લાખો લોકોની હિંસા કરનાર રામિત ભાઈ મોક્ષે ગયા કારણ કે અજ્ઞાન, સમજાય છે કે નહીં મારી વાત? લાખો લોકોની હિંસા કરનારા અર્જુન એ જ ભય મોક્ષે ગયા કારણ કે અજ્ઞાન, મારી વાત સમજાય છે? અજ્ઞાન કાઢવું એ ઇમ્પોર્ટન્ટ છે ને આજ સુધી દુનિયાના તમામ ધર્મગુરુએ પાપોથી બચો અને પુણ્ય ઉપાર્જન કરો એ જ બતાય બતાય કર્યું છે, એ જ લોકોને પાકું કર કર્યું છે। અજ્ઞાન કાઢવાનું કોઈ કહેતું નથી, સમજાય છે? હિન્દુસ્તાનની અંદર હું આત્મા છું એવું જ્ઞાન કોની પાસે નહીં હોય? બોલો, બધા પાસે છે તો પછી નવું જ્ઞાન કયું મળ્યું તમને? બોલો, વાત કરો મને, તમને નવું જ્ઞાન કયું મળ્યું? હું ડબલ આત્મા છું તે મળ્યું? આપણે ક્રિયાકાંડ કરવા છે, એ તપ, એ જપ, એ જ આરતી, એ જ રિચ્યુઅલ્સ, બીજા ધર્મમાં બીજી હતી, જૈનોમાં જુદી, વૈષ્ણવમાં જુદી, શિવમાં જુદી, સ્વામિનારાયણ જુદી, તમારામાં જુદી, પણ રિચ્યુઅલ્સ તો રહે કે ના રહે? સમજાયું કે નહીં? એટલે આપણું સેન્ટર પોઈન્ટ અજ્ઞાન કાઢવાનું છે, ક્રિયા બદલવાની, પણ ક્રિયાને પુરુષાર્થ માનવાનું પણ, આ રામની પૂજા કરે, આ કૃષ્ણની કરે, આ મહાવીરની કરે, આ શિવની કરે, કે આ સિમંદર સ્વામીની કરે, પણ એ ઉદય કર્મ છે। શું છે સિદ્ધાંત? એક જ, આ તો સિમંદર સ્વામી ની કરે તો પુરુષાર્થ, ને મહાવીર ની કરે તો ઉદય કર્મ, એવું એને વિજ્ઞાન કહેવાય? જાણતે બી બોલતા નથી। કૃષ્ણ ભગવાન ની પૂજા કરે તો ઉદય કર્મ, ને સિમંદર સ્વામી ની કરે તો પુરુષાર્થ, બરાબર ને? ના, બધું હરકું હોય પણ તમે હરકું સમજેલા છો, તમને તો એ જ પાકું કરાય છે કે સિમંદર સ્વામી ની પૂજા કરો તો મોક્ષ જશે, કૃષ્ણ ભગવાન ની પૂજા કરો તો એ તો ઉદય કરવું, આ શીખવાડ્યું છે ને? તો વિજ્ઞાનમાં સિદ્ધાંત હોય કે શ્રદ્ધા હોય, ને સિદ્ધાંત બધા હરકો લાગુ પડે કે વ્યક્તિ વ્યક્તિ અલગ અલગ લાગુ પડે? વાત તો સમજવી, તે સિવાય અજ્ઞા કાઢવાનો કોઈ રસ્તો નથી। એમને આગળ હોય ને, ઓકે
એટલે વાત એ જ છે કે આપણે આપણા જીવનમાં આગળ વધવું છે, એ હકીકત છે. અને આગળ વધવું એટલે અજ્ઞાનનો નાશ કર્યા સિવાય આગળ વધી શકાય. આ સત્તા સંપત્તિ સંબંધો ને સાધનો આ છે ને કાલે નથી. છેલ્લે શ્વાસ બંધ થાય એટલે મૂકવાના નક્કી કે નહીં, અને શરીર પણ એટલે એના લેવલે કશું મેળવીએ છે એ પ્રશ્ન આવતો નથી કે આવે છે નહીં. તો આપણે હવે શું લઈ જવાનું સાથે? તો કે જે અજ્ઞાન કાઢ્યું એ સાથે આવશે, અને નહીતર અજ્ઞાન સાથે જે રાગદ્વેષ કર્યા છે તે સાથે આવશે. બે માંથી એ કે આ અજ્ઞાન નહીં કાઢ્યું હોય અને રાગદ્વેષ કર્યા હશે તો એ સાથે આવશે કર્મ રૂપે, અને અજ્ઞાન કાઢ્યું હશે ડેવલપમેન્ટ સાથે આવશે. નક્કી તમારે કરવાનું છે, બરાબર છે? આમાં ધર્મ સંપ્રદાય ગુરુ ભગવાન ક્રિયાકાંડ વચ્ચે આવે છે આ વિજ્ઞાન સમજવામાં? કોઈ ને વાંધો છે કોઈ જગ્યાએ? નહીં. ધર્મ સંપ્રદાય વાળી વ્યક્તિ વાંધો આવે નહીં? આનું નામ કહેવાય નિષ્પક્ષપાતી વિજ્ઞાન, આનું નામ કહેવાય સનાતન સત્ય, આનું નામ કહેવાય યુનિવર્સલ ટ્રુથ સાયન્સ. કે જે બધા માટે કેવું હોય, આમાં ધર્મ સંપ્રદાય વચ્ચે આવે? જગતના લોકો આજ નહીં તો કાલે સ્વીકારશે કે આ જ વિજ્ઞાન એવું છે કે જે કોઈ પણ ધર્મનો વિરોધ કરતું નથી અને કોઈ પણ ધર્મને પ્રેઝન્ટ પણ કરતું નથી. કારણ કે આપણે પ્રેઝન્ટ શું કરીએ છીએ? સનાતન સત્ય. કોઈ ધર્મ સંપ્રદાયને પ્રેઝન્ટ કરતા, કોઈ વ્યક્તિને પ્રેઝન્ટ કરતા, કોઈ ભગવાનને પ્રેઝન્ટ કરતા, કોઈ સંપ્રદાયને પ્રેઝન્ટ કરતા નથી. આપણે યુનિવર્સલ ટુ સાયન્સ કે જે કાયમનું છે, પહેલા હતું અત્યારે છે અને બાદમાં પણ, એને આપણે વાત કરીએ છીએ. વર્લ્ડના ઇતિહાસની અંદર કેટલા વર્ષો પછી આ વિજ્ઞાન વિજ્ઞાન રૂપે એઝ ઇટ ઇઝ પ્રેઝન્ટ થયેલું છે. બાકી ભલભલા જ્ઞાનીઓને પણ રિચ્યુઅલ્સ આપવી પડી છે, એટલે પછી સાયન્સ રહે નહીં. જે દિવસે ક્રિયાને પુરુષાર્થ માન્યું મનાવડાયું તે દિવસથી વિજ્ઞાન ખલાસ્ત. જે મન વચન કાયા કુદરતી કાનૂનને આધીન ચાલે છે, એ મન વચન કાયા દ્વારા થતી કોઈ પણ ક્રિયાને પુરુષાર્થ કીધો માન્યો મનાવડાયો ત્યારથી સાયન્સ, પછી સાયન્સ રહે પછી ધર્મ રહે. શું રહે? શુભાશુભ આમ કરવાથી, પાપ ને આમ કરવાથી, પછી વિજ્ઞાન રહે. વાત બરાબર કે નહીં? એટલે આ વાત સમજવી પડશે સાહેબ. એટલે ગઈકાલે મેં બેઝિક બધી વાતો કરી હતી, ઘણી બધી વાતો કરી હતી, વિગતવાર વાતો કરી હતી, અને એ જ સનાતન સત્ય છે, એ જ કુદરતનો કાનૂન છે. અને આપણે જ્યારે આપણા જીવનની અંદર જો આગળ વધવું હશે તો ખાસ ધ્યાન રાખવાનું કે આપણી દ્રષ્ટિમાંથી અજ્ઞાન કાઢવું પડશે. અજ્ઞાન ક્યાં છે? દ્રષ્ટિમાં. મન વચન કાયની ક્રિયામાં અજ્ઞાન. મન વચન કાયા તો ઉદય કર્મને આધીન છે, એમાં અજ્ઞાન છે એટલે કાઢવાનું કે બદલવાનો પ્રશ્ન આવતો નથી. જે અજ્ઞાન છે એ દ્રષ્ટિમાં છે. જેવી દ્રષ્ટિ એવી તો બદલવાનું શું છે? દ્રષ્ટિ. સૃષ્ટિ બદલવાની છે? નહીં, દ્રષ્ટિ. એટલે આ જેમ જેમ આ વિજ્ઞાન તમને સમજાતું જશે તેમ તેમ તમને ખ્યાલ આવશે કે આ જગત જે રીતે ચાલી રહ્યું છે એ મને જેમ છે તેમ સમજાવવું જોઈએ. મેં ગઈકાલે સમજાવ્યું હતું કે આ જગતની અંદર કોઈ પણ વ્યક્તિ કે વસ્તુનો માલિક હોઈ શકે નહીં. સમજાવ્યું હતું કે નહીં કાલે? હા, વિગતવાર સમજાવ્યું હતું ને, દાખલા સાથે સમજાવ્યું હતું કે આ જગતમાં કોઈ પણ વ્યક્તિ બીજી વ્યક્તિ કે કોઈ પણ વસ્તુનો
માલિક હોઈ શકે યુઝર હોય યુઝર હોય શું હોય યુઝર અને આપણે થઈ જઈએ છે શું માલિક એનો માર કહીએ છે માલિક કુદરત છે અને આપણે થઈ જઈએ તો શું થાય સાહેબ કોઈની વસ્તુ આપણે માલિક થઈ જઈએ તો શું થાય કોઈની માલિકીની વસ્તુના આપણે માલિક થઈ જઈએ તો શું થાય નહીં અજ્ઞાન વધે નહીં સંઘર્ષ થાય કે નહીં હોય બીજા હું આપણે કેવું માલિક છું તો શું થાય થાય કે ના થાય એમ કુદરત કે છે હું માલિક છું કાયમ તું ક્યાંથી માલિક થઈ ગયો તારી પાસે હોય તો વાપરને કોણ ના પડે છે પણ માલિક થઈશ નહીં કારણ કે આ મનવચન કયા પણ તારા એ પણ મારા છે આ પંચ મહાભૂતોથી બનેલું શરીર પણ કોનું છે કુદરતનું છે તો વસ્તુ કે વ્યક્તિના માલિક આપણે કેવી રીતે હોઈ શકીએ સમજાય છે એટલે માલિક થઈએ તો માર ખાવો તમે યુઝ કરો પણ આઈબુ યુઝ કરો કશો વાંધો નહીં માલિક ના બનો રામે યુદ્ધ કર્યું મોક્ષે ગયા અર્જુને યુદ્ધ કર્યું એ જ અવતારે મોક્ષે ગયા હિંસા ભિંસા નડી કારણ કે મન વચન કાય ના કરતા નતા ને માલિક નતા કોઈ જવાબદારી આવે પછી નહીં અને જે કે કર્યું હોય તો કુદરતી રચના છે કે મારી જવાબદારી આવે પછી પણ આ શરીર નો માલિક હું હોઉં તો જવાબદારી આવે મેં કર્યું કહું તો જવાબદારી આવે હું કઈ કરતો નથી એટલે આ વિજ્ઞાન કરતા ભાવ ને માલિકી ભાવ થી મુક્ત થવા માટે છે તેના માટે છે કરતા ભાવ ને મન વચન કાય ની ક્રિયા બદલવા માટેનું આ વિજ્ઞાન વાત સમજાય છે એ પૂછવું હોય તો પૂછો હવે સ્વામીજી તમે આખો આ સનાતન સિદ્ધાંત સમજાવો સદી આપણે યુટ્યુબ માં હાંભળો તમને રૂબરૂ હાંભળા આ જેટલો તમે સનાતન સિદ્ધાંત સમજાવો છો એનું તારણ તો એવું આવે કે આપણું જે શુદ્ધ સ્વરૂપ છે એ આપણા વિચારો ને ભાવ થી વિતાયેલું છે એટલે બહાર નથી આવતું બરોબર આપણું શુદ્ધ સ્વરૂપ આપણું જે શુદ્ધ સ્વરૂપ છે એ વિચારો ને ભાવ થી વિતાયેલું છે એટલે બહાર નથી આવતું અજ્ઞાન માન્યતા એટલે એ બહાર નથી આવતું હવે વિચારો ને ભાવ બંધ ન થાય તો વિચારો ને ભાવ થી પર થવાનું છે મહાવીર ભગવાન કહેતા ને કે અમે મોક્ષે ગયા હું ત્યાં સુધી અમને વિચારો ને ભાવ બંધ ન થાય વિચારો વર્તન નડતું નથી ખાલી રોંગ બિલીફો નડે છે ઈ જે અનુભવ થાય તરીકે આ ડીશ છે હવે આ ડીશ નો હું માલિક છું સાંભળજો બરાબર આ ડીશ નો શું છું માલિક છું હવે આ ડીશ મેં ખરીદી છે માટે હું માલિક છું હવે આ ડીશ કોઈ લઈ લે અડકે તો મને શું થાય સંઘર્ષ થાય કે નહીં અને લઈ લે તો કારણ કે હું શું છું તો કુદરત શું કહે છે ડીશ તારી પાસે છું ત્યારે તું યુઝર છું બીજા પાસે જાય તો કોણ યુઝર છે બીજો તો ભાઈ સંઘર્ષ છે પણ હું માલિક છું એ બિલીફ છે ને પકડાઈ જાય છે સમજાયું કે નહીં એટલે આ વસ્તુ નડે છે નહીં વસ્તુ નડે છે વ્યક્તિ નડે છે શું નડે છે માલિકી તો બદલવાનું શું છે માલિકી સમજાય છે એક પણ વસ્તુ નડતી નથી એક વ્યક્તિ નડતી નથી ખાલી આપણને આપણું અજ્ઞાન અને કાઢવાનું શું છે વ્યવહાર એટલે રિલેટિવ સત્ય પણ આપણી દ્રષ્ટિમાં સનાતન સત્ય હોવું જોઈએ એમાં વ્યવહાર સત્ય ચાલે નહીં એમાં જો વ્યવહાર સત્ય હશે તો પાછું નવું અજ્ઞાન એટલે બહારથી વ્યવહારથી કહું કે આ શરીર મારું છે અથવા હું શરીર છું એવું કહી શકાય વ્યવહારથી અંદર તો હોવું જોઈએ હું આ મન વચન કાયથી મુક્ત એવું અંદર અજ્ઞાન હોવું જોઈએ એ જો અજ્ઞાન હશે ત્યાં સુધી આનો બોજો મને લાગશે કારણ કે હું શરીર છું હું શરીરને ચલાવનારો છું એટલે આને શું દુઃખ થાય તો મને પણ થાય કારણ કે હું એની સાથે જોડાઈ ગયો છું પણ છૂટો હોઉં તો
એટલે મારું કહેવાનું છે સ્વામીજી કે આપણે વિચારો ને ભાવ છે એ વિચારો ને એક મિનિટ આકલો વ્યવહાર થી આપણો દીકરો છે અને દીકરો કોઈની સાથે ઝઘડે છે એ આપણે જોયું બરાબર છે આપણે એનાથી બહુ દૂર દૂર છે પણ આપણે ઘરની બારીમાંથી જોયું કે આપણો છોકરો કોઈની સાથે ઝઘડે છે તો શું થાય આપણને શું થાય દુઃખ થાય બરોબર દુઃખ થાય ના ગમે સમજાય છે હવે એ જે બે જણા ઝઘડે છે હવે એ બે જણા જે ઝઘડે છે એની અંદર બે માંથી એકે આપણા નથી તો કઈ નો થાય એટલે વ્યક્તિ થી ઝઘડો છો કે મારી માન્યતા થી ઝઘડો આપણને દુઃખ થાય છે તો કરવાની શું છે મારું છે મારો દીકરો છે એ માન્યતા છે તો સંસાર છે બે ઝઘડે જે સંસાર નથી બે ઝઘડે એ સંસાર નથી પણ મારો દીકરો છે એટલે તો સંસાર છે એટલે તકલીફ થાય છે બે ઝઘડે છે એટલે સંસાર નથી મારો દીકરો એટલે તકલીફ થાય છે આ તો સ્વામી મુનજી હું તમને હું કહું છું આ તો ચેતન્ય કોને કહેવાય ઈ પૂરેપૂરો આમ જાણવા હાતું હું પ્રશ્ન કરું છું કે એક પીરિયડ આપણો એવો હોય કે વિચાર ને ભાવ બાધક કરતા હોય એક પીરિયડ આપણો એવો હોય કે વિચાર ને ભાવ બાધક કરતા ન હોય આપણે સંપૂર્ણ સ્વતંત્ર હોય આપણે સંપૂર્ણ સ્વતંત્ર હોય વિચાર ને ભાવ બાધક કરતા ને આપણે સંપૂર્ણ સ્વતંત્ર હોય એટલે ઈ આપણા શુદ્ધ આત્માનો શુદ્ધ સ્વરૂપનો અનુભવ થયો કહેવાય કહેવાય શુદ્ધ સ્વરૂપનો અનુભવ ના થાય સાહેબ આત્માનો અનુભવ સૈદ્ધાંતિક રીતે છેલ્લા અવતારમાં થાય બધાને આત્માનો અનુભવ લાસ્ટ અવતારમાં થાય તે પહેલા કોઈ અવતારમાં આત્માનો અનુભવ ના થાય પણ આ જ્ઞાન અને વિજ્ઞાન જાણવાથી અને આ વિજ્ઞાનનો જેમ છે તેમ ઉપયોગ કરવાથી જેમ જેમ અજ્ઞાન નાશ થાય તેમ તેમ આ મન વચન કાયાની માલિકી અને આ મન વચન કાયા કરતા પણ એ ખલાસ થતી એટલે મન વચન કાયાથી મુક્તતાનો અનુભવ થાય તે તરફ જવાનું એક સ્ટેપ છે પગથિયું છે સમજાય છે હવે આ પગથિયાથી જેમ જેમ કરતા પણ હું અને માલિકી પણ હું જશે તેમ તેમ વસ્તુ ને વ્યક્તિ માટેનું ભીખ અને ભય જશે નિર્ભયતા પ્રગટ થાય અને ભીખ અને ભય જશે તો પોતાના સ્વ સ્વરૂપની કુમારી આવશે પ્રગટ થશે અને તો વધારે ને વધારે પોતાના સ્વ સ્વરૂપમાં રહેવાશે અને સંજોગોનો આસાનીથી સંભાવે નિકાલ થઈ જશે અને જેમ જેમ સંભાવે નિકાલ થશે એમ નવા કર્મો બંધાશે નહીં પણ તમે એમ માનો કે હું આજે 5% 10% 20% 30% હું પછી આ વિજ્ઞાન નો ઉપયોગ કર્યો એટલે એટલો આગળ અનુભવ થાય એવું થાય કારણ કે કુદરત નો કાનૂન એક જ છે સાહેબ કે અમદાવાદ થી મુંબઈ નું અંતર 500 કિલોમીટર નું હોય 500 કિલોમીટર નું અંતર હોય અમદાવાદ થી મુંબઈ સુધી અને મારે મુંબઈ પહોંચવું હોય તો મુંબઈનો અનુભવ કરવો હોય તો હું અમદાવાદથી મુંબઈ તરફ સાચા માર્ગે ચાલવાની શરૂઆત કરું ગાડી દ્વારા અને 50 માઇલ ચાલુ તો પણ મુંબઈ દેખાય નહીં હા કે ના બરોબર 100 કિલોમીટર ચાલુ તો પણ નો દેખાય 200 કિલોમીટર ચાલુ તો પણ નો દેખાય 400 કિલોમીટર ચાલુ તો પણ નો દેખાય 450 ચાલુ તો નો દેખાય પેલું કે છે આટલું બધું ચાલ્યું તોય દેખાતું નથી આનાથી મુક્તતાનો અનુભવ થશે મુક્તતાનો અનુભવ કહેવાય
પણ આત્માનો અનુભવ તમે જેમ જેમ એક એક માઇલ મુંબઈ તરફ જાઓ છો એમ તમારું ને મુંબઈ વચ્ચેનું અંતર શું થાય છે? પણ એ મુંબઈનો અનુભવ અંતર ઘટે છે. અમદાવાદ થી દૂર જાઓ છો અને મુંબઈ થી નજીક જાઓ છો, એ હકીકત છે. પણ પ્રત્યેક કિલોમીટરે મુંબઈનો અનુભવ નો થાય, પણ મુંબઈ તરફ જઈ રહ્યા છો. એમ અહીંયા ઘડી પણ જેમ જેમ અજ્ઞાન નાશ કરો છો તેમ દેહાધ્યાસ થી છૂટો છો ને આત્માની નજીક જાઓ છો, પણ એ આત્માનો અનુભવ નો થઈ શકે. વાત સમજાય કે ના સમજાય? એટલે લોકો જે ચમત્કારની વાતો કરે છે કે અમને આત્મા અનુભવ થઈ ગયો, અમને આત્મા અનુભવ થઈ ગયો, તો ભાઈ બોલવાનો તો કોઈ વાંધો નથી, એમાં કોઈ ક્યાં કોઈ ટેક્સ લગાવવાનું છે? પણ સૈદ્ધાંતિક વાત નથી. મુક્તતાનો અનુભવ જેને પણ આત્માનો અનુભવ થયો હોય, તે રામ હોય કે મહાવીર હોય, બધાને છેલ્લા અવતારમાં જ થાય, અને છેલ્લા અવતારમાં માતાના ગર્ભમાંથી થાય. કારણ કે આગલા અવતારમાં અજ્ઞાન શું થઈ ગયું, પછી પડદો રહ્યો. આ વાત જેમ છે તેમ સમજવી પડશે, બીજો કોઈ રસ્તો નથી. ચમત્કાર જેવું છે, સનાતન સત્ય સમજવું પડશે. સમજાય છે મારી વાત? ના સમજાય છે જે બહાર જોઈ શકાતું નથી. આ દેખાય છે વાણી અને ક્રિયા, એને સ્થૂળ કહેવાય. મન ને સૂક્ષ્મ કહેવાય. મન એટલે મન બુદ્ધિ ચિત્ત અહંકાર ને સૂક્ષ્મ કહેવાય. અને કારણ એટલે જે નવા કર્મો બાંધીએ છે એને કારણ. સ્થૂળ અને સૂક્ષ્મ બે પરિણામ છે અને કારણ એ પુરુષાર્થ છે. નવા અવતાર સ્થૂળ સૂક્ષ્મ અને કારણ, એ કારણથી પાછું બીજું કાર્ય રૂપે શરીર મળશે. કોઝ અને ઇફેક્ટ, કોઝ અને ઇફેક્ટ, કારણ અને કાર્ય, એક્ઝામ અને રિઝલ્ટ. ના રિઝલ્ટના બે ભાગ સ્થૂળ અને સૂક્ષ્મ. સમજાયું? આ જગતનું સનાતન સત્ય નહીં જાણો ત્યાં સુધી તમે જંગલમાં જશો, હિમાલયમાં જશો, પણ અજ્ઞાન હશે તો નિવેડો નહીં. એ ક્યાં જાઓ છો એ ઇમ્પોર્ટન્ટ નથી. હા, એકાંતમાં રહેશો, શાંત થઈ જશો તો મન શાંત થશે, ચિત્ત શાંત થઈ જશે, બુદ્ધિ શાંત થઈ જશે, શરીર સ્થિર થઈ જશે. એ બધી ભાષા છે, એમાં આપણે ના કહેતા નથી. પણ સત્તામાં અજ્ઞાન છે ને, એ કોણે કાઢ્યો? એ કાઢવું પડશે કે નહીં? આ શું કે છે? ધ્યાન એટલે શું કહેવાય? કે હું દિવસ દરમિયાન બધા પાપો કરું અને બે મિનિટ મંદિરમાં જઈને ભગવાનનું ધ્યાન કરું તો બધા પાપો નો થાય એમ? થોડા નાશ પામે સમજાય છે. અલા ભાઈ, તે અજ્ઞાન તો કાઢ્યું નથી, અજ્ઞાન નો ભંડાર પડ્યો છે કે જે અજ્ઞાનથી જન્મમરણના ચક્કર ચાલુ રહેશે અનાદિકાળ, એ અજ્ઞાન કાઢવું નથી. હવે ધ્યાન કરવું છે મારા આત્માનું, કેમનું થશે ભાઈ? અજ્ઞાન સાથે આત્માનું ધ્યાન થાય? અજ્ઞાન એટલે કર્તા ભાવ કાઢવાનું છે. અજ્ઞાન એટલે કે આ જગત કેમ ચાલે છે, કોણ ચલાવે છે, કઈ રીતે ચાલે છે, એ તો આપણને ખબર નથી, અને માટે જ આપણે વ્યક્તિ માટે રાજબેસ કરીએ છીએ. એ અજ્ઞાન પહેલા કાઢો, અને અજ્ઞાન કાઢવા માટે કુદરતનો કાનૂન અથવા તો સનાતન સત્ય જાણવું પડશે. કયું સત્ય? સાંપ્રદાયિક સત્ય નહીં, ધાર્મિક સત્ય નહીં, સનાતન સત્ય. જે બધા માટે કેવું છે? એક સરખું છે. જુદું જુદું હોય તો કામનું નહીં. તમે કહો મારે શ્રી કૃષ્ણમાં બોલું છે, આ કે શ્રીરામ જયરામ જીતે બોલું છે, આ કે જય સ્વામીમાં બોલું છે, તો એનાથી નહીં જાય. કારણ કે સનાતન સત્ય નથી. સનાતન સત્ય જોઈએ છે. આ કે રામને માનું, આ કે કૃષ્ણને, આ કે મહાવીરને, પેલા કે શિવને, આ કે સ્વામિનારાયણને, એનાથી અજ્ઞાન જશે? કારણ કે રિલેટિવ સત્ય છે. રિલેટિવ સત્યથી નહીં જાય, સનાતન સત્ય જોશે. કે જે બધા માટે કેવું છે? એ નહીં જાણો ત્યાં સુધી અજ્ઞાન નીકળે જ નહીં. કોઈની ભક્તિ કરવાથી અજ્ઞાન ના જાય, પુણ્ય બંધાય. શું બંધાય?
પણ અજ્ઞાન તો એનું જ રહેવાનું. પુણ્ય કરો કે પાપ કરો, અજ્ઞાન તો એનું જ. કરતા ભાવનો ટૂંકમાં કરતા ભાવનો નાશ કરો. પણ કરતા ભાવનો નાશ કરવો કઈ રીતે? મારે કરી નાખવો છે, કઈ કરશો તમે? કોઈ કે મારે કરતા ભાવ કાઢી નાખવો છે, કઈ નહીં કરશે. પરમાત્મા મળે તો હસવાને જાય ને. જવું કેમ નું? બધાને જવું છે, ભગવાન ના શરણે જવું છે, ભગવાન ને ઓળખવા છે, ભગવાન ના દર્શન તો બધાને કરવા છે. પણ બોલવા થતા હોય થઈ જાય ને આપણને. બધામાં પણ સેન્ટર પોઈન્ટ છે અજ્ઞાન કાઢવું પડશે. શું છે ભાવ? તો અનાદિકાળ થી આટલા અવતારો થી આપણે ભાવ કર્યા વગર આપણો આ ભાવ મળ્યો છે? બોલતા નથી. આ ભાવ કેમ મળ્યો? વગર ભાવ મળ્યો તો ભાવ તો કરીએ જ છે. તો નવું શું કરવાનું છે પાછું? તમે કહો ભાવ કરવો પડશે. ભાવ તો કરો જ છો ને, ત્યારે તો આ ભાવ મળ્યો છે. દરેક અવતારે ભાવ કરો તો જ ભાવ મળે છે ને, એટલે એ તો કરો જ છો. એમાં ક્યાં ના છે? આ દુનિયામાં કોણ ભાવ નહીં કરતો હોય? જો ભાવ ના કરે તો તમે કેવો તારે? ભાવ તો બધા કરે જ છે ને, ભાવ બધા કરે જ છે, કમ્પલસરી છે, બીજો કોઈ ઓપ્શન નથી. અજ્ઞાન છે એ જતું નથી. જે ભાવથી રાગ દ્વેષ થાય, જે ભાવથી પાપ પુણ્ય બને, જે ભાવથી નવા કર્મ બંધાય, જે ભાવથી નવો સંસાર ઉભો થાય, એ ભાવને શું કરવાના? એ તો અનાદિ અવતારથી કરતા જાય છે ને બધા જ જીવો. એનાથી નિવેડો નથી. ખ્યાલ આવે છે? એ અનામીની ભજના કરવાથી નિવેડો આવશે. આ નામીની ભજના કરવાથી નહીં આવે. પછી રામ હોય, કૃષ્ણ હોય, કે મહાવીર હોય, બધા નામી છે. નામીની ભજના કરવાથી પુણ્ય બંધાશે. શું બંધાશે? અને અનામીની ભજના કરવાથી મોક્ષ મળશે. અનામી સનાતન સત્ય છે, નામી વ્યવહાર સત્ય છે, ટેમ્પરરી સત્ય છે, અને એ બધાના અલગ અલગ હોય. એનાથી નિવેડો નહીં આવે. વાત સમજાય છે કે નહીં? ભજના ખરી, પણ અનામીની ભજના કેવી? આપણે તો નામીની ભજના કરીએ છીએ. કોની કરીએ છીએ? એટલે પછી કાયમી ઉકેલ આવે નહીં. તો આ સિમંદર સ્વામીનું નામ લેવાની જરૂર નહીં ને? અનામી એટલે તમારે જેનું નામ લેવું હોય લો, તમારા ફાધર નું લેવું હોય તો લો, અને વાઇફ નું લેવું હોય તો લો, પણ એને મોક્ષ સાથે ના જોડો. એનાથી મોક્ષ ન મળે. બસ સમજી ગયા? તમારે જેનું લેવું હોય લો, પણ એને મોક્ષ સાથે ના જોડો. તમારે કોણ લેવું છે તમારો વિષય છે, પણ મોક્ષ માટે હું કરું છું તો જરૂર નથી. ત્યારે ખ્યાલ આવ્યો? મારે નરકે જવું હોય તો નર્ક ગતિમાં જવાની ભાવના કરવાની જરૂર નથી. એને લાયક કર્મ હશે તો કુદરત મને ક્યાં લઈ જશે? બોલતા નથી. કેમ લઈ જશે? કર્મ છે તો કર્મ ઇમ્પોર્ટન્ટ છે કે પ્લેસ ઇમ્પોર્ટન્ટ છે? બોલો. તો હું વ્યક્તિનું નામ દઉં છું એ ઇમ્પોર્ટન્ટ છે કે હું મારી ક્વોલિટી એવી હોય કે કુદરત મને ભેગું કરે ક્વોલિટી પ્રમાણે? મને આજે મારા મામા ભેગા કર્યા એ મારું સિલેક્શન છે? તો કયા દર ભેગા થયા? કયા દર ભેગા થયા? તો મને સિમંદર સ્વામી કર્મથી ભેગા થાય સારું કે ખાલી નામ દેવાથી ભેગા થાય સારું? બોલો. મારી ક્વોલિટી હોય મને ભેગા થાય તો નિવેડો આવશે. નામ દઉં ને ભેગા થાય તો કુદરત, એ તો ઋણાનું બન છે. બાપ તરીકે હોય, માં તરીકે હોય, ભાઈ તરીકે હોય, પતિ તરીકે હોય, પતિ તરીકે હોય, શું કરવાનું? મહાવીર પણ એમની ધર્મપત્નીને મોક્ષ ના લઈ જઈ શક્યા, ને રામ સીતા ના લઈ શક્યા, શું કરવાનું? સમજાય છે કે નહીં? એટલે સાથે જન્મવું અથવા સંબંધી હોવા અથવા તો એમના દર્શન કરવા મળે તેનાથી નિવેડો આવશે નહીં. તમારી પોતાની દ્રષ્ટિની ક્વોલિટી હશે તો જ નિવેડો લાવવામાં સહાયક થશે, માત્ર હાજરીથી નહીં. ક્રિયાકર્મ આવા કરવાની કઈ જરૂર નથી ટૂંકમાં? ક્રિયાકર્મ કરવાની જરૂર નથી એવું તમે જ્યારે સેન્ટન્સ બોલો
ત્યારે તમારે પહેલી વસ્તુ સ્વીકારવી પડે કે ક્રિયા કર્મ કરવાની સ્વતંત્રતા મારી પાસે છે. છે સ્વતંત્રતા તો નથી, તો પછી આડી પાસે પસંદગી ના હોય એ વાત કરાય. હું તમને એમ કહું તમારે એક કલાક શ્વાસ લેવાનો નથી, તમે શું કહેશો? જવાબ શું આપશો એમ કહો મને? મારાથી પોસિબલ? તો હું ઘેર એમ કહું કે મારે ક્રિયાકર્મ નથી કરવાના, તો મારે સ્વીકારવું પડે કે મારી પાસે સત્તા છે તો જ ભંગ કરી શકું ને. હું બોલતા નથી સત્તા છે, તો પછી પ્રશ્નનો મતલબ કરો. જે વસ્તુ આપણા હાથમાં નથી, મન વચન કાયની અવસ્થા માત્ર કુદરતી રચના છે, પછી એનો મતલબ શું એમ કહો મને? હું તમને એમ કહું કે મંદિરમાં જવું જોઈએ, મંદિરમાં ના જવું જોઈએ, એનો મિનિંગ છે? જ્યારે તમારા મન વચન કાયા તમારા હાથમાં નથી, તો મારે આ કહેવાની જરૂર ક્યાં છે? કારણ કે તમારા મન વચન કાયા જન્મથી મોત સુધી કુદરતી રચનાને આધારે ચાલે છે, અને કુદરત ગયા અવતારના કર્મના ફળ રૂપે ચલાવે છે. હવે આ અવતારમાં તમારી પાસે જો કોઈ ચોઈસ ના હોય તો મારે એવું કેવું પડે કે ભાઈ માળા ગણજો, માળા ના ગણજો, એવું કેવું પડે? બેમાં જઈ કેવું પડે? ભાઈ મંદિરમાં જજો, મંદિરમાં ના જજો, કેવું પડે મારે? અમે એટલું જ કહીએ ખાલી કે આ મન વચન કાયાથી જે કંઈ પણ થાય છે જન્મથી મોત સુધી, એને પુરુષાર્થ ના માનશો, ઉદય કર્મ માનજો, અને એનાથી મુક્ત રહેવું એ પુરુષાર્થ છે. પછી કઈ વાત? પછી કરવું ના કરવું સબ્જેક્ટ રહ્યો? હવે રહ્યો? દરેક પ્રશ્નનો જવાબ વિજ્ઞાન સમજવાથી છે, ધર્મ કે શ્રદ્ધાથી નથી. આખું જગત અમે પૂછાયું છે સાહેબ, તમે એકલા નહીં, સાધુ સંતો સંન્યાસી બધા પૂછાય છે, કોઈની પાસે વિજ્ઞાન નથી સાહેબ. ધર્મ છે, શું છે? ધર્મ છે, શાસ્ત્ર જ્ઞાન છે, ક્રિયાકાંડનું જ્ઞાન છે, પણ વિજ્ઞાન રામકૃષ્ણ માવીને સિદ્ધાંતો નું દર્શન હતું, શાસ્ત્રો નું નતું. યોગ વશિષ્ઠ માં સ્વામીજી તો રામ ને વશિષ્ઠ નો સંવાદ છે, એટલે સંવાદ કર્યા પછી છેલ્લે તો એમ કીધું કે આ બધું જે કઈ છે આખું જગત કેવું દેખાશે એ દિવસે તમે પૂર્ણ થઈ ગયા હશો. પણ જ્યાં સુધી તમારી દ્રષ્ટિમાં આ જગતની એક ટકો પણ વેલ્યુ છે ત્યાં સુધી તમે પૂર્ણ થયા નથી. પૂર્ણતાની નજીક છો, શું છો? નજીક, પણ થયા નથી. એક ટકો પણ જગતની કોઈ પણ અવસ્થાની વેલ્યુ તમારી દ્રષ્ટિમાં છે. હું દ્રષ્ટિની વાત કરું છું, હવે મન વચન કાયા અને તેના વ્યવહારની વાત કરતો નથી. પાછું વચ્ચે લાવશો નહીં, મન વચન કાયા ને વ્યવહાર ને વચ્ચે લાવવાનું નહીં વિજ્ઞાનમાં, કારણ કે કુદરતી રચના છે, એટલે આ સબ્જેક્ટ જ નથી આપણો. શું નથી? કરવું ના કરવું, બોલવું ના બોલવું, વિચારવું ના વિચારવું, કોને માનવા કોને ના માનવા, કયો ધર્મ પાળવો કયો ધર્મ ના પાડવો, કઈ ક્રિયા કરવી કઈ ના કરવી, એ આપણો સબ્જેક્ટ, કારણ કે એ કુદરતી રચનામાં ગયો, માટે આપણે સબ્જેક્ટ આપણો છે નહીં. આપણો સબ્જેક્ટ છે કે આ મન વચન કાયા જે ચાલી રહ્યા છે, એ ચાલી રહેલા મન વચન કાયા અને આ પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતી આ પોરી દુનિયા, એ મને કુદરતી રચના દેખાય છે કે નથી દેખાતી, એ મારો પ્રશ્ન છે. કરવું ના કરવું એ પ્રશ્ન જ્યાં સુધી મને કુદરતી રચના તરીકે દેખાતું નથી. જો આખું આ સમગ્ર દુનિયા કુદરતી રચનાથી જ ચાલે છે એવું મને સમજાઈ જશે, તો પછી કરતાપણું રહે, પછી માલિકીપણું રહે, પછી ભીખ રહે, પછી ભય રહે, પછી તો પછી રાગદ્વેષ થાય, તો પછી અજ્ઞાન રહે, તો પછી કર્મ બંધાય. આ તો મુક્તિનો માર્ગ છે, આ જ મુક્તિનો માર્ગ છે. સમજાયું કે નહીં? આખું વિજ્ઞાન સિદ્ધાંત ઉપર આધારિત છે. અને આપણે ગયા શ્રદ્ધામાં, શેમાં ગયા? શ્રદ્ધામાં. એટલે વિજ્ઞાન સમજાયું, જગત શૂન્ય છે. શું છે? શૂન્ય છે જગત, શૂન્ય છે.
કારણ કે આ જગતમાં જે કઈ પણ પાંચ ઇન્દ્રિયોથી તમે અનુભવો છો, બુદ્ધિથી સમજો છો, એમાંનો એક અંશ પણ તમારો હતો નહીં, છે નહીં અને રહેવાનો નથી. હા કે ના? તો પછી આપણે કઈ વસ્તુના માલિક છીએ ભાઈ? બોલો, કઈ વ્યક્તિના માલિક છીએ આપણે? બોલો, અને ખરા માલિક? અને જો આપણે માલિક નથી, માત્ર કુદરતી રચના છે, તો મેળવવાનું ગુમાવવાનું એ આપણો વિષય છે? આપે તોય કુદરત લઈ લેતો હોય, ખાલી કર્મ ના. પછી ભીખ અને ભય રહે? પછી મેળવવાની ભીખ ને જતું રહેવાનો ભય રહે? અને ભીખ અને ભય જાય તો જ આત્માની શું થાય? કુમારી પ્રગટ થાય. સાહેબ એમ થાય? રામકૃષ્ણ માયને ભીખ અને ભય હતા, આત્માની કુમારી. આનું તો જે થવું હોય થાય, કેમ કે આ તો હું ચલાવતો જ નથી, મારે એમનું ટેન્શન રાખવાની જરૂર છે? એ જ્ઞાનીઓ હતા, અનુભવી જ્ઞાનીઓ, ચોપડીના જ્ઞાનીઓ નહીં. આજે બધા ચોપડીઓના જ્ઞાની છે. ના સમજાયું? અને અમે જે બોલીએ છીએ ને બધું અનુભવમાંથી બોલીએ છીએ. અમારી વાત દુનિયાની કોઈ ચોપડી ના હોય. હવે નવી ચોપડી છપાશે એમાં આવશે, પણ અમે ચોપડીમાંથી બોલતા અમારું દર્શન છે. શું છે? એ જગતને સમજતા બહુ વાર લાગશે હજુ. અમારી પ્રત્યેક વાણી અમારું ઓન દર્શન છે, ઓન એક્સપિરિયન્સ છે, એ સમજતા બહુ વાર લાગશે. તો જ રામ અને કૃષ્ણ ને છે ને જીવતા 25 માણસ ઓળખી શક્યા નતા. સાચું ખોટું? રામ અને કૃષ્ણ જીવતા પોતાના 500,000 જે આયુષ્ય હશે, ક્યારે 25 માણસ આગળ પ્રવચન નથી કર્યું. 25 માણસે એમને ભગવાન કે ગુરુ માન્યા? જીવતા ઓળખાય નહીં. સમજાય છે? ઓળખાય તો કામ થઈ જાય. અર્જુન ને ઓળખાય તો કામ થઈ જાય. ઓળખાય તો કામ થઈ જાય ને. પણ આપણે તો બધા ફોટા ને મૂર્તિમાં જ ભગવાન ખોળવા વાળા છીએ. જીવતા તો જોઈતા, કાલ મેં કીધેલું કે જીવતા કોઈને જોઈતા, જીવતા હોય તો ખોટું કરાય. એટલે આપણે ભગવાન ક્યાં જોઈએ? ફોટામાં અને મૂર્તિમાં જ જોઈએ. આપણી હાથે જોઈએ નહીં તો ખોટું એનું કરાય પાછું. આપણે તો મિનિટે મિનિટે ખોટું બોલવું છે, જૂઠું બોલવું છે, અને ભગવાન બાજુમાં આવે તો શું થાય? બોલાય? એટલે કે તે ભગવાન ફોટામાં હારા અને ક્યાં તો મંદિરની મૂર્તિમાં હારા, આપણી હાથે હારા. જો કાલ ઉઠીને ભગવાન એમ કે હું તારી આ 24 કલાક રહીશ, તારે ખાવા પીવા કશું આપવાનું નહીં, કપડા લત્તા આપવાનું નહીં, તારે મારે હોવાની વ્યવસ્થા નહીં કરવાની, પણ હું તારી હાથે રહીશ. કોઈ આ પાડે? તમે મંદિરમાં જ હારા ભાઈ, એ 2 મિનિટ દર્શન કરવા આવીએ નહીં જ હારા, અમારી હાથે હારા નહીં. કારણ કે અમારે તો વાતે વાતે જૂઠું બોલવાનું હોય, હવે તમે હાથે હોય તો કેમનું મેર પડે? હે? એટલે બિઝનેસ કરતા હોય અને આપણે કહેતા હોય કે સાહેબ શું 2% મળતા નથી, ભગવાન બાજુમાં આવે તો બોલાય? પછી શું થાય? આપણે કોઈને કહીએ કે સાહેબ મારે 25 લાખ રૂપિયા નુકસાન થયું 5 વર્ષથી, ભગવાન હાથી હોય તો બોલાય? કોઈ પણ ખોટું કામ કરવું થાય? વિચાર કરો માણસને. આમ ભગવાનને ભજવું છે ખરું, પણ હાથે ને ગમતું નથી, કારણ કે દાન જ ખોરી છે. પોતાને ખોટું જ કરવું છે. શું કરવું છે? બાકી ભગવાન ખરેખર 24 કલાક તમારી સાથે, 24 અવર્સ તમારી સાથે છે, અને તમે પોતે જ છો પાછા. શું છે? કોઈ પારકા ભગવાનની વાત કરતો નથી, પણ જો ઓળખાણ પડે તો ઓળખો. તો આપણાથી ભગવાન દૂર નથી, અને જો આમાંથી ભગવાન નીકળી જાય તો આની કોઈ વેલ્યુ પણ નથી. પણ આપણને તો ફોટામાં ને મૂર્તિમાં ભગવાન જોવાની ટેવ પડી ગઈ છે. એટલે બાકીના સમય તો જે કરવું હોય તે વાંધો નથી, કોઈ જોનાર નથી ને, એને ખ્યાલ નથી કે અંદર જ બેઠો છે ને બધું જોયે છે. એ ના હોય તો કર્મ બંધાય કેવી રીતે?
અને એ ના હોય તો કર્મ ભોગવાય કોણ? મળતું કર્મ ભોગવી શકે નહીં, મળતું કર્મ ભોગવી શકે, મળતું કર્મ બાંધી શકે નહીં. તો બોડી તો એનું જ છે, તો કેમ કર્મ બંધાવી ભોગવાય? એની કારણ શું? વાતમાં નથી. આપણે રાત્રિ ધ્યાનનો પ્રયોગ આપણે આપીએ છીએ પરમાત્માઓને કે હું શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, અને જ્ઞાની પુરુષનું નિધિ ધ્યાસન કરતા કરતા સૂઈ જવું, તો એની અંદર એક્ઝેક્ટ કોઈ આગળ વધતો હોય તો એક્ઝેક્ટ શું પ્રોસેસ થતી હોય? જેમ નિંદ્રની અંદર એમ કહે છે કે જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ અને તુરીય, એ વિશે જરાક ઉગાડ કરો. એટલે રાત્રે જે ધ્યાનનો પ્રયોગ છે એ શું કહેવા માંગે છે કે દિવસે તો તમે સંસારી કામોમાં ફસાયેલા છો અને માટે તમારે બીજા વ્યક્તિઓ વસ્તુઓ સાથે વ્યવહાર કરવો પડે, પણ રાતે તો એવું કશું છે નહીં. એટલે રાત્રે જ્યારે તમે બાહ્ય વ્યવહારથી મુક્ત થઈ ગયા છો અને હવે તો આંખો બંધ કરી દીધી, તમે માત્ર સુવાનું છે, તમારે શું કરવાનું છે? સુવાનું છે. તે વખતે તમે આ દેહ ભાવથી અને દેહ ભાનથી મુક્ત રહો માટે એમને પ્રયોગ આપ્યો કે બોલો હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા, હું શુદ્ધાત્મા, આવો પ્રયોગ આપ્યો. સમજાય છે? એ પ્રયોગ આપ્યો તમને કે જેના કારણે કમસે કમ રાત્રે સુઈ ગયા પછી તો તમે તમારા સ્વ સ્વરૂપમાં રહીને સુઈ જાઓ, એમાં તો કોઈ ડિસ્ટર્બ કરતો નથી, બહારના કોઈ સંજોગો બાધક થતા નથી. કમસે કમ રાત્રે તો કરો, કોઈ મન વચન કાયની ક્રિયા તમારે સ્પેશિયલ કરવાની નથી. દિવસે તો તમારી જવાબદારી છે. શું છે જવાબદારી? રાતે તો આંખો બંધ કાપી તમારે શું જવાબદારી છે? તો એ વખતે તો શુદ્ધાત્મા મારો, ભલે વિચારો આવે, ભલે ચિત્તમાં ફોટા દેખાય, શરીર તો કશું કરતું નથી, મોડું કશું બોલતું નથી, ખાલી મનમાં વિચારો આવે છે, ચિત્તમાં ફોટા દેખાય છે, ત્યારે તમે છૂટા રહો, તમારા માટે કેવું થઈ જાય? આસાન થઈ જાય. માટે રાતનો પ્રયોગ આપ્યો કે રાતે બોલો હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું, કાનને સંભળાય તે જેથી પોતાના શુદ્ધાત્મા પદની જાગૃતિમાં સુઈ જાય અને આ શરીર એમને એમ શાંત પડ્યું હોય, વાણી પણ બંધ છે, વિચારો પણ ધીમે ધીમે બંધ થઈ જાય અને પછી સપનું શરૂ થાય, પણ તોય તમને ખ્યાલ આવે હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું. હવે આ સપનામાં દેખાતી બધી અવસ્થાઓમાં તમને લક્ષ રહેશે હું શુદ્ધાત્મા છું. એ પદનું લક્ષ, એ પદની જાગૃતિ ધીમે ધીમે તમને ઉઘાડી આંખે પણ પછી રહેશે. સમજાય છે? એના પ્રયોગ રૂપે આ છે, એના પરિણામ ઉઘાડી આંખે આવે. પહેલી પ્રેક્ટિસ છે, પછી આ પ્રેક્ટિકલ છે. ખરેખર છૂટો પડ્યો નથી, શું નથી પડ્યો? છૂટો પડ્યો નથી, પણ છૂટા પડ્યાનું ભાસ થાય છે. સુષુપ્તિ, સમજાય છે? સુષુપ્તિમાં ભાસ થાય, જેમ બધા મહાત્માઓ કહે છે ને કે ભાઈ હું શુદ્ધાત્મા છું, મને લક્ષ મારે છે, હું ભૂલી જતો નથી, એ સુષુપ્તિ છે. જ્ઞાનની જાગૃતિ છે પણ ઉપયોગ નથી કે એપ્લિકેશન નથી, પણ સમજણ તો છે. સમજણ જાગૃતિ એને કહેવાય કે તમે ઉપયોગ કરી શકતા હોય સંજોગોમાં. આ કોઈના ઉપર ગુસ્સો કરતું હોય તરત તમને ખ્યાલ આવે કે આ શરીરનો સ્વભાવ છે, એનાથી મુક્ત એવો શુદ્ધાત્મા છું, તો એને જાગ્રત અવસ્થા કહેવાય. આ અવસ્થા ના હોય અને તમને નોલેજ હોય કે હું મનોચન કાયથી મુક્ત છું, તે સુષુપ્તિ છે. નીંદર ને તો બેભાન પણ કહેવાય. સુષુપ્તિ એટલે શું કહેવાય? નીંદર માં જે બેભાન પૂછ્યું એના કરતા થોડી જાગૃતિ છે, પણ એ જાગૃતિ જો ઉગાડી આંખે આવે તો એને પ્રેક્ટિકલ કહેવાય. ખુલ્લી આંખે સમાધિ પ્રેક્ટિકલ. શરીર એમ કે છે આ પતંજલિ માને વાંચેલું કે દરેક અત્યારે માણસોને ઊંઘની સમસ્યા બહુ છે, બહુ છે. એટલે એવું મેં આમાં વાંચેલું છે કે સુષુપ્તિના કાળ દરમિયાન શરીર છે ને ચાર્જ થઈ જાય છે, પાછું રિફ્રેશ થઈ જાય છે.
તો એવો સુષુપ્તિ નો કારણ એટલે કે સામે કોઈ ઓબ્જેક્ટ જ નથી, કે ચેતના ઘરની નિંદ્રામાં આવી ગઈ અને નિગોદય કહે છે ઘણા, સમજી ગયો. તો એ ટેકનિક કઈ છે કે જેથી માણસો એ શીખી જાય તો એનું શરીર પાછું ચાર્જ કરી શકે? જો સમજાવતો, જ્ઞાની હોય કે અજ્ઞાની, બાળક હોય, યુવાન હોય કે વૃદ્ધ હોય, કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ દેશનો હોય, કોઈ પણ જાતિનો હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય, બધા માટે એક જ સરખું છે. ઊંઘી જાય, આખો દિવસ કંટાળેલા હોય, થાકેલા હોય, ચિંતામાં હોય, ઉપાધિમાં હોય, ઝઘડા કકરાટ કર્યા હોય, મારું તારું કર્યું હોય, જેવો રાત્રે સુઈ ગયો સવારે ચોખ્ખો ફ્રેશ, આ રિઝલ્ટ બધાને સરખું મળે છે. એમાં કયો ધર્મ, કયા ગુરુ, કયા ભગવાન પુરુષાર્થ કરે કે નહીં એ સબ્જેક્ટ આવતો નથી. બધા ફ્રેશ થઈ જાય સવારે વગર મહેનત. હા કે ના? નાનું બાળક હોય તો એ મહેનત કરે છે કે નહીં? મહેનત કરે છે. આનું કારણ શું શોધો? બધાને એક જ સરખું રીતે, બાળકને તે, યુવાનને તે, વૃદ્ધને પણ તે, સ્ત્રીને તે, પુરુષને પણ તે, જ્ઞાનીને પણ તે, અજ્ઞાનીને પણ તે. કારણ શું છે બોલો? હું ને મારું છૂટી જાય છે એવું લાગે. અરે જ્ઞાન ના હોય તો બેભાન થઈ જાય. બેભાન એટલે બેભાન થઈ જાય. બેભાન થઈ જાય તેવું પણ નહીં. સમજવા જરૂર છે કે આત્મા આપણા બધાની અંદર 24 કલાક જાગૃત છે. કેવો? 24 કલાક. 24 કલાક એ ક્યારે અજાગ્રત થતો નથી, એના સ્વભાવમાં છે 24 કલાક. પણ દિવસે તમારી બુદ્ધિને કારણે અને તમારી 5 ઇન્દ્રિયોની સતેજતાના કારણે તમારી બધી શક્તિઓ ક્યાં વેડફાય છે? કાનને ગમ્યું ત્યાં, આંખને ગમ્યું ત્યાં, નાકને ગમ્યું ત્યાં, જીભને ગમ્યું ત્યાં, સ્પર્શને ગમ્યું ત્યાં વેડફાઈ જાય છે. શક્તિઓ શું થઈ જાય છે? શક્તિ તો છે પણ વેડફાઈ જાય છે રાગ અને દ્વેષથી. હવે રાત્રે જયારે સુઈ જાઓ છો ત્યારે હાથ પગ ની કોઈ ક્રિયા નથી, 5 ઇન્દ્રિયો પછી શાંત થઈ ગયું છે, બરાબર છે. હવે જે સપનું દેખાય છે એમાં તમે કશું કરતા નથી, દ્રશ્ય જ છે. શું છે? એટલે એ વખતે જે આત્મા જે એની હાજરી જે અનંત શક્તિ વાળી છે, એ અનંત શક્તિ વાળી તો છે જ, પણ તે વખતે શક્તિઓ ક્રિયાના જ્ઞાનથી, વાણીના જ્ઞાનથી ને ઇન્દ્રિયો જ્ઞાનથી વેડફાતી ના હોવાથી એ જ શક્તિ એનર્જી બની ગઈ. એ શક્તિ શું થઈ ગઈ? એનર્જી બની ગઈ. જે શક્તિઓ તમે ચાર્જ થયા પછી સવારથી ડિસ્ચાર્જ કરો છો એ પાછી રાત્રે શું થઈ જાય છે? ચાર્જ થઈ જાય. તાકાત આવી જાય. ગમે એટલો પેલો મજૂર બચારો કામ કર કરતો હોય ને રાતે નંખાઈ ગયો, થાકી ગયો બચારો, પણ જેવો રાતે સુઈ જાય કશું જ ના કરે સવારે, તો પ્રેસ કોણ કરે છે? ખાવાથી પીવાથી વેડફાતી બંધ થઈ, એ એનર્જી છે. આત્માની એનર્જી તો 24 અવર છે, પણ તમે વેડફી નાખો છો એટલે એનો બેનિફિટ થતો નથી. હવે રાત્રે નથી વેડફતા એટલે એ જ એનર્જી તમને બેનિફિટ જેવી લાગે છે, બચત થઈ માટે. દાદા 11 માં ઈ જ રિઝલ્ટ મળે ને. બધી પ્રિન્સિપલ એક જ હોય ને સાહેબ, રીત ગમે તે કહો, પ્રિન્સિપલ ઇઝ ધ સેમ. મને સમજાય છે? સમજાય છે. પ્રિન્સિપલ સમજવા, પ્રિન્સિપલ સમજવા માટે પૂછ્યો ને આપણે, એ સિદ્ધાંત સમજો એટલે બધી વસ્તુનો ઉકેલ આવી જાય. સ્વામીજી, આ બધા જ્ઞાનીઓ છે, એ હોશપૂર્વક કોઈ બી કાર્ય કરો, હોશપૂર્વક કરો, હોશપૂર્વક તો પરિણામ પામે, બેહોશપૂર્વક નહીં. તો હોશ ને બેહોશ ની જરી વ્યાખ્યા સમજાવવાની. હોશ એટલે જાગૃતિ, પોતાના સ્વ સ્વરૂપ ના ભાન વગર કરો એ બધી બેહોશ છે. બેહોશ છે. અને પોતાના સ્વ સ્વરૂપ ના ભાન સાથે કરો એ હોશ છે. દેહ ભાવ માં કરો એ બેહોશ. બેહોશ જ ને, પોતે પોતાને ભૂલી ગયો તો બેહોશ જ છે ને. આજે આજે તમારું નામ શું ભૂલી ગયો? નીલેશ. તમે નીલેશભાઈ ને ભૂલી ગઈ અને વ્યવહાર કરો તો લોકો શું કે? ક્યાં મારા તો બેભાન છે કે ના કે? 100%.
એમ અહીંયા નિલેશભાઈને યાદ રાખીને બધો વ્યવહાર કરો તો લોકો કે હવે આ માણસ ભાનમાં છે, વ્યવહારમાં છે. એમ અધ્યાત્મ માર્ગની અંદર આત્માને ભૂલીને કરો એ બધું બે હોશ, ને આત્માની હાજરી સાથે કરો એ બધું હોશ. ના સમજાયું? સમજાણું ખરું, પણ એમાં પ્રશ્ન શું થાય તો આપે હમણાં કીધું કે પૂર્ણતા વગર આત્માનો અનુભવ ન થાય. આત્માનું ના થાય બરોબર, બરોબર. આત્મામાં રહેવું કેવી રીતે? આત્મામાં રહેવું કઈ રીતે એટલે કે તો હોશ કેમ સંધાય, આત્મામાં કેવી રીતે રહેવું? તમે નીલેશભાઈ પહેણ્યા પહેલા નીલેશભાઈ નતા? હતો ને. કેમ રહ્યા પહેણ્યા પહેલા? કેમ રહ્યા પહેણ્યા પછી ભૂલી ગયા? એને કેમ ભૂલી જવાનું આપણે? એમ જેમ એને ભૂલતા નથી એમ આને કેમ ભૂલાય? અવસ્થાઓ ગમે તે હોય પણ આ તો તેનો તે જ છે ને, તમે અહીંયા ટાઇટલ પણ તેનું તે જ છે. બાળપણ હોય, યુવાની હોય, ઘર પણ હોય, પણ ટાઇટલ બદલાય? બધા સ્ટેજીસ બદલાય, વ્યવહાર બદલાય, સમજાય છે? સંબંધો બદલાય પણ ટાઇટલ તો એમ આ રિલેટિવ ટાઇટલ છે, એવું આ રિયલ ટાઇટલ છે. આ જાગે કે ઊંઘે, હાજું હોય કે માદું હોય, સુખી હોય કે દુખી હોય. ઈ તો આપે જે ટાઇટલ ની વાત કરી ઈ વાત બરોબર છે કે હાલો તમને જ્ઞાન અજ્ઞાન નિશ્ચિત થઈ ગયું હોય, તમે જ્ઞાન નો તાકાતથી ઉપયોગ કરી શકતા હોય કે તમને જગત મિથ્યા દેખાતું હોય, બ્રહ્મ સત્ય દેખાતું હોય, તો અમારા જવા માટે તો શક્ય નથી ને ઈ વસ્તુ. તમારા માટે સતત આત્મામાં તમારા માટે શક્ય નથી એવું તમે કહો છો. શક્ય કેમ નથી? આત્મા નથી એટલે શક્ય નથી? ના, જ્ઞાન નથી એટલે. અચ્છા, આત્માનું જ્ઞાન તો છે. અચ્છા, આત્મા અનંત શક્તિ વાળું નથી એટલે શક્ય નથી? બોલો. આત્મા છે માટે અનુભવ નથી એટલે આત્માની અનંત શક્તિ છે તે શક્ય છે. છે પણ અનુભવ નથી. હવે કેમ અનુભવ નથી? હવે કેમ આવું આવું થાય છે? તો કે એક વસ્તુનું ધ્યાન આપો કે આપણે આત્માનું જ્ઞાન હોવા છતાં, આત્માનું ભાન હોવા છતાં, આત્માના ગુણોને જાણતા હોવા છતાં પણ આપણે આત્મામાં રહી શકતા નથી. એનું કારણ શું? તો જે જગત શૂન્ય છે એની વેલ્યુ હજુ શૂન્ય આપણી દ્રષ્ટિમાં થઈ નથી. મુખ્ય વાત વેલ્યુ શૂન્ય થઈ નથી. વેલ્યુ શૂન્ય થાય તો સમાધિમાં રહેવાય. પછી સવાલ જ નહીં, પછી ઉપાધિ હોય જ નહીં. યુનિવર્સલ ટ્રુથ કર્મનો સિદ્ધાંત, પુનર્જન્મનો સિદ્ધાંત, આત્મા છું તે, સૂર્ય ચંદ્ર તારા ગ્રહો નક્ષત્રો ભરતી ઓઢ બધું યુનિવર્સલ છે. ખ્યાલ આવ્યો? કુદરતનો કાનૂન જે છે યુનિવર્સલ છે. દિવસ થાય, રાત થાય, કયા દર થાય છે? દિવસ રાત કયા દર થાય છે? પરિસ્થિતિ ભૌગોલિક પણ થાય છે કેમ એમ પૂછું છું. પૃથ્વી ફરે એટલે. દિવસ રાત થવાનું કારણ શું? આ સૂર્ય પ્રકાશ આપે છે, ચંદ્ર શીતળતા આપે છે, વરસાદ આવે છે, ગરમી આવે છે, ઠંડક આવે છે, પહાડો બને છે, નદીઓ બને છે, સરોવરો બને છે. આ બધું કોણ કરે છે? આપણે તો એક સામાન્ય માનવી છે. આપણી કેપેસિટી તો ઘડીના છઠ્ઠા ભાગમાં હમણાં 10 મિનિટ તમારું નાક બંધ કરું તો તમારું અસ્તિત્વ નથી, બોલતા નથી. સમજાય કે નહીં? તમારું અસ્તિત્વ 10 મિનિટ તમારું નાક બંધ કરું તો પછી શું થઈ ગયું? પૂરું થઈ ગયું. પણ કુદરત તો કાયમ નહીં છે, તો પાવરફુલ કોણ છે? તમે દુનિયાને ચલાવો છો કે દુનિયા તમને, કુદરત તમને ચલાવે છે? યુનિવર્સલ લો શું છે હું જાણું છું. એટલે કહું છું કે આ દુનિયાનું જે સંચાલન ચાલે છે ને એમાં મનુષ્ય એક પ્યાદો છે. પ્યાદો ખ્યાલ આવે છે કે જે એના સંચાલનથી ચાલે છે અને એ હું માને છે કે હું કંઈક છું.
કુદરત કે તું કશું જ નથી, આ તારું શરીર છે ને એ પણ મારાથી બન્યું છે, કારણ કે પંચ મહાભૂતો મારા છે. યસ કે નો? આ તું શ્વાસ લે છે ને એ પણ મારો છે, તું પાણી પીવે છે ને એ પણ મારું છે, અને વનસ્પતિ ખાય છે એ પણ. તારું અસ્તિત્વ ક્યાં છે? તું માની બેઠો છું કે હું છું, જ્યાં છું ત્યાં હું જ છું, કુદરત કહે છે, પણ તું માને છે કે હું છું. આને કુદરતી રચના કહેવાય, આ સૂર્યચંદ્ર તો આને કુદરતી રચના કહેવાય, અને આને પણ કુદરતી રચના. આના બધા સંજોગો પણ કોણ લાવે છે? કુદરત લાવે છે. તમારું અસ્તિત્વ ક્યાં છે? તમે તો ખાલી આત્મા જ છો, પણ તમે આત્મા સિવાયની બધી વસ્તુને તમારું અસ્તિત્વ માનો છો, એ જ જ્ઞાન છે. કારણ કે તમે કુદરતના કાનૂનને એક્સેપ્ટ નથી કરતા. કુદરત કહે છે આ જગતની અંદર કોઈ પણ વ્યક્તિ કશું પણ કરવાની સ્વતંત્રતા ધરાવે છે? તો પછી કયા આધારે કહે છે કે આ મારું છે ને તારું છે, આ હું છું ને આ તું છું? સમજાય છે? કશું પણ કુદરતના કાનૂન વગર થતું. સમજાયું? કશું પણ કુદરતના કાનૂન વગર થતું નથી. સમજાય છે? એક શ્વાસ પણ આપણે લઈ શકતા? આપણી શક્તિ કેટલી? એક મનુષ્ય તરીકે આપણી શક્તિ કેટલી વિચાર તો કરો. આત્માની એની શક્તિ છે પણ આની નથી, પણ આપણે તો આ શક્તિના માલિક થઈ ગયા, આની સંપત્તિના આપણે માલિક થઈ ગયા, આના સંબંધોના આપણે માલિક થઈ ગયા. આ તો અજ્ઞાનતા છે. આ જો કુદરતી રચના હોય તો આ બધા સંબંધો કુદરતી રચના નહીં, આ સંપત્તિ કુદરતી રચના નહીં, સાધનો કુદરતી રચના નહીં, એમાં આપણું શું છે? અને છતાં માનીએ છે. કુદરત એવું નથી કહેતી કે તમને જે વસ્તુ મળી છે ભોગવોને માલિકી ના કરશો, કારણ કે છે પણ, અને આજે છે ને કાલે નથી. સ્વામીજી ભારત જ એક દેશ છે. તમને વાત સમજાય ખરી? ના, હજુ ના સમજાય તો પૂછજો કાઉન્ટર ક્વેશ્ચન, મને પ્રશ્નનો વાંધો નથી. સમજવાની ક્ષમતા માટે, સમજવાની તૈયારી સાથે કોઈ પણ પ્રશ્ન કરશો, મને વાંધો નથી. ખોટા તર્ક વિતર્ક કરશો તો કોઈ મિનિંગ નથી. સમજવાની તૈયારી જોઈએ, શેના માટે જોઈએ? બરાબર સમજાય? આ જગત કુદરતના કાનૂનથી ચાલે છે, એમાં આપણે તો પ્યાદા છે. તો જ્યારે આખું જગત ચાલતું હોય તો આ ના આવી ગયું? આ એની મરજી ચાલે છે? આ એની મરજીથી ચાલે છે? આની મરજીથી તો આ શ્વાસે લઈ શકતું નથી. એક વિચાર પણ આપણી મરજીથી આવતો ના કરવો હોય તો આવે છે, કરવો હોય તો પણ થતા નથી. બરાબર કે નહીં? મનુષ્ય પાસે કઈ સ્વતંત્રતા છે? સમજાય છે કે નહીં? બધું જ કુદરતી કાનૂન છે, બધું જ કુદરતી રચના છે, પણ આપણે એ નથી સમજી શકતા, નથી જોઈ શકતા અને નથી સ્વીકારી શકતા. એ જ આપણી અજ્ઞાનતા. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા. સકટનો ભાર જેમ સ્વાનંદાળે, સૃષ્ટિ મંડાણી સર્વ એની પેરે, યોગી યોગેશ્વરા એ કોઈ આત્મયોગી આત્મયોગેશ્વર હોય એ જ જાણે કે આ સૃષ્ટિ કઈ રીતે ચાલે છે. બાકી બધા કહે છે કે હું કરું હું કરું હું કરું, એ તો અજ્ઞાનતા છે જ દાદા. પણ જ્યારે આખી સૃષ્ટિનું જ્ઞાન થાય ત્યારે એને ખબર પડે કે આ તો એક પ્યાદો છે, અને એની વગર કશું આનાથી થઈ શકે નહીં. સમજાય છે મારી વાત? કઈ પણ દુનિયામાં બને છે, કોઈ પણ લેવલે, એ જ બધું કુદરતી કાનૂન પ્રમાણે છે. કોનો કાનૂન? કુદરતનો કાનૂન. ભગવાન રામને વનવાસ જોગ્યું તે કુદરતનો કાનૂન, સીતાને ઉપાડી ગયા તે કુદરતનો કાનૂન, અને યુદ્ધ કરવું પડ્યું રામને તે કુદરતનો કાનૂન, સીતાને અગ્નિ પરીક્ષા આપવી પડી તે પણ કુદરતનો કાનૂન. કોઈ સ્વતંત્ર કરતા? સૌ પોત પોતાના કર્મો ભોગવે છે, નિમિત્ત કોઈ પણ હોય, પણ આપણે એ નિમિત્તને નિર્દોષ જોઈ શકતા ને કરતા જોઈએ છીએ. ક્યાં તો રાગ કરીએ છીએ, ક્યાં તો બસ આ અજ્ઞાન કાઢવાનું છે. શું કરવાનું છે? અજ્ઞાન. એમાં કઈ ચમત્કારની વાત આવી? એમાં કોઈ ધર્મ સંપ્રદાય ગુરુ ભગવાન ક્રિયાકાળની વાત આવી? આ જ અજ્ઞાન કાઢવાનું છે. મારી વાત સમજાય કે નહીં? બીજું કઈ પૂછવું છે કઈ? ભારત જ એક એવો દેશ છે કે જ્યાં હજારો વર્ષથી ઋષિ મુનિઓએ કીધું કે વસુદેવ કુટુંબકમ,
અવિશ્વાસો કુટુંબની ભાવના ભારતમાં છે. અન્ય દેશના લોકો, અન્ય સંપ્રદાયના લોકો, અન્ય ધર્મના લોકો આ સ્થિતિમાં નથી, એને આપણે કયા સ્ટેજમાં ગણી શકાય? એ તો જ્યાં પીએચડીની વાત થતી હોય ત્યાં બાળ મંદિર ના હોય, ના હોય. બાળ મંદિરના વિદ્યાર્થીઓ માટે બાળ મંદિર છે, જેવું જેવું સ્ટાન્ડર્ડ એવી આવા ધોરણો. ધોરણ થોડું ખોટું કહેવાય, ધોરણ ખોટું કહેવાય, બધા ધોરણો છે. દુનિયાના અલગ અલગ વ્યક્તિઓના અલગ અલગ પ્રકારના ડેવલપમેન્ટના સ્ટાન્ડર્ડ છે, ને સ્ટાન્ડર્ડ પ્રમાણે એના ગુરુ છે, એને સમજાવનારા ભણાવનારા છે એ લેવલના. સમજાય છે? એટલે આમાં કોઈ સાચા ખોટાનો પ્રશ્ન, પહેલું ધોરણ સાચું છે, પાંચમું એ સાચું છે, બારમું સાચું છે, કોલેજે સાચું છે, માસ્ટર ડિગ્રી ને પીએચડી પણ સાચું છે, બધા ધોરણ કહેવાય તે સાચા છે, પણ સરખા નથી. અને જેનું જેનું જે લેવલ, એ લેવલ પ્રમાણે એને ગુરુ અને સંજોગો મળે, પછી એમાંથી પાસ થાય, પછી આગળ ના મને એમાંથી પાસ થાય તો આગળ ના મને ફેલ થાય તો પાછું એમાં ફેરતી આપણને એક્ઝામ. આ જ કુદરતનો કાનૂન છે. અજ્ઞાન કરતા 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 ઉપર જાઓ, એક દિવસ અજ્ઞાન ખલાસ થઈ ગયું. ખલાસ ક્યારે થઈ ગયું? જે દિવસે તમને તમારી દ્રષ્ટિથી આખું જગત શૂન્ય દેખાશે. શૂન્ય એટલે મેળવવાનું કે ગુમાવવાનું એ વિષય ખલાસ થઈ ગયો. શું થઈ ગયો? એ દિવસે તમારી દ્રષ્ટિમાં જગત કેવું દેખાશે અને તે દિવસે તમે પૂર્ણ થઈ ગયા હશો. જગત શૂન્ય તો તમે પૂર્ણ, જગતની વેલ્યુ છે તો તમે પૂર્ણ હોવા છતાં પણ પૂર્ણતાની અનુભૂતિ નહીં કરી શકો, કારણ કે જગતની વેલ્યુ છે ને. સમજાય છે? આમાં ધર્મ ગુરુ બદલવાની વાત છે કોઈ? સમજાય છે? આજે 2600 વર્ષ પછી, મહાવીરના નિર્વાણ પછી આ પહેલી વખત આ વિજ્ઞાન સ્વરૂપે સિમ્પલ ભાષામાં ખુલ્લું થયેલું છે, કે જે લોકભોગ્ય ભાષામાં, કઈ ભાષામાં? સામાન્ય વ્યક્તિ પણ સમજી શકે. બાકી તો આધ્યાત્મ માર્ગને ગૂઢ કયો છે. શું કીધો છે? સામાન્ય વ્યક્તિ સમજી શકે, પણ એ જ ગૂઢ આધ્યાત્મ વિજ્ઞાન સરળ ભાષામાં, લોકભોગ્ય ભાષામાં વ્યક્ત થઈ રહ્યું છે. એ આ કળિયુગનું આશ્ચર્ય છે. નહીંતર આટલું આધ્યાત્મનું વિજ્ઞાન આ ભાષામાં આ કાળમાં હોય? આ વિજ્ઞાન જ સતયુગનું છે. કેનું છે? આ કાળમાં ધર્મ જ હોય. શું હોય? દુનિયાના આટલા બધા ધર્મો જુઓ, કેટલા બધા ફૂલ્યા ફાલ્યા છે કે નહીં? હજારો હજારો ને કરોડ લોકો માને છે, કારણ કે એ જ આ કળિયુગમાં એ જ હોય. આ વિજ્ઞાન બધા માટે છે. વિશિષ્ટ પ્રકારની જે પુણ્ય હોય, હાઈ ક્વોલિટીની પુણ્ય હોય, એના માટે આ વિજ્ઞાન છે. એટલું ધ્યાન રાખજો કે તમને આ કાને સાંભળવા મળે છે ને, એ પણ તમારી કંઈક સારી પુણ્ય છે, સારી ક્વોલિટીની, ભૌતિક નહીં, માટે તમને સાંભળવા મળે છે. બાકી આ વિજ્ઞાન સાંભળવાય ના મળે. જ્યારે કૃષ્ણ ભગવાનને અર્જુનનો સંવાદ થતો હતો ને, ત્યારે ભીષ્મ પિતામહ વિરોધી પાર્ટીમાં હતા, અને એ કૃષ્ણ ભગવાનનો શબ્દ સાંભળવા માટે તલપાપડ થતા હતા, પણ એ સાંભળી શકે નહીં. એ જાણતા હતા કે આ જ્ઞાની છે, પણ સાંભળવાનો સંજોગ લાયા નહીં. સમજાય છે મારી વાત? સાંભળવા મળ્યું તે વિશિષ્ટ પ્રકારની પુણ્ય હોય તો સાંભળવા મળે, નહીં તો આ વાત સાંભળવા જ ના મળે. આ જ ક્રિયાકાંડની જ વાતો હોય. આમ કરો, જપ કરો, તપ કરો, માળા ગણો, ક્રિયા કરો, આને માનો, આને માનો, આ જ વાત હોય. આમ કરો ને આમ ના કરો, આ જ વાત હોય. એમને ગુતવાય રાખે, તો માણસ બચારો ગુચાઈ જાય. હું કરે પણ એની પાસે બીજો કોઈ ઓપ્શન ના હોય તો શું કરે? કોકને તો સ્વીકારવા પડે, ના સ્વીકારવા પડે. બીજો કોઈ રસ્તો જ ના હોય તો શું કરે? આ તો પુણ્યશાળીઓ માટે આ વિજ્ઞાન ખુલ્લું થયું છે. બાકી તો જે ધર્મ હોય તે ધર્મને પકડીને જીવન પૂરું કરવાનું, બીજો કોઈ રસ્તો નથી. આ તો વિશિષ્ટ પ્રકારની પુણ્યશાળી વ્યક્તિઓ છે, હાઈ ક્વોલિટીનું પુણ્ય, એના માટે આ આધ્યાત્મ વિજ્ઞાન ખુલ્લું થયું છે. નહીં તો આ કાળમાં વિજ્ઞાન હોય, જે વિજ્ઞાન રામકૃષ્ણ મહાવીરે અનુભવેલું પોતાના જીવનની અંદર આત્મસાત કરેલું, એ વિજ્ઞાન તમને સાંભળવા મળે આ કળિયુગમાં. બાકી ચોપડીઓથી કોઈ આગળ જઈ શકે નહીં, જઈ શકે? એ જ ચોપડીઓની માયાજાળ,
शास्त्रों में ये लिखा है, शास्त्रों में ही लिखा है। आज बात करनी पड़े ने, हूँ एक बार बोलियो, हूँ एक बार बोलियो कि शास्त्र मान लख्यू छे बोलियो, छताय तुमने बद्दी बातो कबूल थाय छे। मैं कोई धर्म की बात करी, कोई भगवान की बात करी, कोई गुरु की बात करी, कोई क्रियाकर्म की बात करी, छताय तुमने एक्सेप्ट थाय छे ने। आश्चर्य नहीं, दुनिया नो कयो साधु संत के सन्यासी फॉर्मेट वगैरह बात करी सके, करे से कोई कॉन्फिडेंस थी कोई बात नहीं करते। बता ना फॉर्मेट नहीं बात करनी पड़े, क्या भगवान नो टाइटल जो है, क्या गुरु नो जो है, मंदिर नो, क्या तो मंत्र नो, क्या शास्त्र नो, क्या रिचुअल्स नो, क्या संस्था नो, आ टाइटल वगर बात करी सके नहीं। कोई पण धर्म गुरु ना कर सके, ने हूं एना सिवाय बात करू छु। आश्चर्य कहवाय, पहली बात करी तो बधा पासे होय ने, होय होय, एक नई वस्तु छे नहीं, बधा करे छे। फॉर्मेट वगर बात करवी એટલે આ કળિયુગનું આશ્ચર્ય છે। હજુ તો જેમ જેમ વિચારકો આવશે ને સાહેબ, એમ લોકોને ખબર પડશે કે આવું વિજ્ઞાન ને આવું વિજ્ઞાન અવેલેબલ છે, કારણ કે હોય જ નહીં, આ સામાન્ય વસ્તુ નથી, આ અસામાન્ય વસ્તુ છે। આજે ઈસરો ને નાસાના સાયન્ટિસ્ટો જયારે આ વાત સાંભળતા હોય ત્યારે તમને ખ્યાલ આવવો જોઈએ કે આ વિજ્ઞાનનું લેવલ કયું છે। એ લોકોને ધર્મમાં રસ વાંચીને આપવાનો નથી, ચોપડીમાં જોઈને આપવાનો નથી, અમારી તૈયારી કરીને આપવાનો નથી। અમે તૈયારી કરીને આવતા નથી, કાંતારામ ને પૂછ્યું તૈયારી કરીને આવીએ છે, પુસ્તક તૈયાર કરીને આવી છે કે શું શું બોલવાનું છે, વાંચવાનું હોય અમારે તો પછી જ્ઞાની ના કહેવાય। જેનું પોતાનું અનુભવ દર્શન ખુલ્લું થઈ ગયું છે એને વાંચવાનું હોય? રામકૃષ્ણ માયુ વાંચી વાંચીને બોલે તો સમજાય તો એનું કામ થાય સાહેબ, જે જે સમસ્યાનું જીવન ધન્ય થઈ જશે। વિચાર તો કરો, જે આ કળિયુગ ની અંદર આટલા વર્ષોથી જે આપણે સાંભળ્યું નથી, વાંચ્યું નથી, વિચાર્યું નથી, એ જ વાત આપણે પહેલી વખત સાંભળીએ છે અને સ્વીકારવાનું મન થાય છે, ત્યારથી તમને ખ્યાલ આવવો જોઈએ કે જે વાંચ્યું નથી, સાંભળ્યું નથી, વિચાર્યું નથી, એ પણ વાત સાંભળ્યા પછી આપણને સ્વીકારવાનું મન થાય છે તો વાતની અંદર પાવર કેવો હશે? બાકી રામ વાળો કૃષ્ણ ની વાત સ્વીકારે ને કૃષ્ણ વાળો માયુ ની વાત ના સ્વીકારે? સ્વીકારે, હું તો કોઈની વાત નથી કરતો, તોય બધા સ્વીકારે છે। વિજ્ઞાનનો પાવર તો જુઓ, કારણ કે સનાતન સત્ય છે, આ મારું વિજ્ઞાન નથી, આ વિજ્ઞાનનો અનુભવ મારો છે, પણ વિજ્ઞાન તો સનાતન, એ રામકૃષ્ણ માયુરનું પણ, રામકૃષ્ણ માયુરે પણ જે વિજ્ઞાન અનુભવ્યું હતું એ સનાતન સત્ય હતું, એમનું પોતાનું। આજે 21 તારીખ થઈ, 21 નવેમ્બર 2019, અને આપણે 20 નવેમ્બર 2019 અને એના પહેલાના સમય માટે મરી ગયા, યસ કે નો? યસ કે નો? એ એના પહેલાના સમયનો શ્વાસ પણ શું થઈ ગયો? આયુષ્ય પણ અને કર્મના ભોગવટા પણ, તો એ સમય માટે આપણે જીવતા છે કે મરી ગયેલા છે? હવે આજે જીવતા છીએ તો એ પાછા મરેલા સમયને યાદ કરીએ છીએ ના, સમજાય? ડાપણ કહેવાય ને, બોલતા નથી, મરી ગયા છે સમય ને યાદ કરો છો, સમય મરી ગયો, આયુષ્ય પતી ગયો, શ્વાસ પતી ગયો, તો પાછા આજે શું કરીએ છો? એટલે આજનો શ્વાસ આજના માટે છે, ગઈકાલના માટે છે? આજનો શ્વાસ એ આજના કર્મ માટે છે, ગઈકાલના કર્મ માટે છે? યાદ કરીએ છે, તમે જુઓ આ વાસ્તવિકતા ના સમજવાથી આપણે કેટલા ફુલીસ બનીએ છીએ। હું આની વાત કરું છું, વાત તો સમજવી પડશે કે નહીં સાહેબ? આમાં કોઈ ધાર્મિક વાત કરું છું? કોઈ કોઈ સંપ્રદાયની વાત કરું છું? કોઈ ભગવાન કે ગુરુની વાત કરું છું? કે કોઈ ક્રિયાકાંડની વાત કરું છું? છતાંય તમને લાગે છે ને કે આ વાતની અંદર દમ છે,
લાગે છે કે નહીં? કારણ કે આ સનાતન સત્ય છે. શું છે? આ મારું સત્ય નથી, સનાતન સત્ય છે. આ કુદરતનું કાનૂન છે, આ મારો કાનૂન નથી, આ મેં બનાવેલો નથી. મેં બનાવેલો, તમે કહો તમે બનાવ્યો છો, ફળા ભાઈ આવો બનાવ્યો, પેલા ભાઈ આવો બનાવ્યો, એમ કહો કે ના કહો? પણ કુદરતના કાનૂનમાં કોઈ ઓપ્શન હોય નહીં. ઓપ્શન હોય નો હોય. આખા જગતને, આખા જગતના વિચારકોને આ વાત સ્વીકારવી પડશે. વિચારકોને, જે જડ છે એની તો વાત જ નથી, પણ જે થિંકર છે એ વિચારશે કે આ વાત, આ વિજ્ઞાન એને પડકારી શકાય એમ. જે પોતે શ્રદ્ધા અને કુંડાળામાંથી બહાર નીકળવા માંગતા નથી એના તો આ વિજ્ઞાન કશું કરી શકે, પણ જેને ખરેખર મુક્ત થવું છે એના માટે તો આ વિજ્ઞાન છે. આ વિજ્ઞાન એક એવો આધાર છે કે ખરેખર મુક્તતાનું પદ જે છે એ પદ સુધીનો છેક, પહેલેથી છેક સુધીનો આખો માર્ગ બતાવે છે. અને માર્ગ એવો બતાવે છે, લોજિકલ એક્સેપ્ટ થાય તે શ્રદ્ધા નહીં, કેવો લોજિકલ એક્સેપ્ટ થાય. તમને મારા ગણવાથી આટલું પુણ્ય બંધાશે એ શ્રદ્ધા છે કે લોજિક છે? એમાં કોઈ લોજિક ખરો? સમજાય છે કે નહીં? દુનિયા અને ધર્મ તેનાથી ચાલે છે, શ્રદ્ધાથી, વિજ્ઞાન સિદ્ધાંતથી ચાલે છે, શ્રદ્ધાથી. એટલે શ્રદ્ધા બધાની અલગ અલગ હોઈ શકે, પણ સાયન્સ બધાનું અલગ અલગ હોઈ શકે? તમને કેમ લાગે છે? કૃષ્ણે ગીતા લખી નથી, મહાવીરે આગમ નથી લખ્યું, ને શિવે વેદાંત લખ્યું નથી. મૂળ વાત આવે, એમાં મૂળ વાત આવે તો પછી. પણ આશરો બધો આવે કેમ? કે જે સામાન્ય માણસને ખબર પડે, કારણ કે તમે જેવી પુસ્તક વાંચશો બધી વાતો 90-95% શ્રદ્ધાની છે. તો વજન કોણ પડે પછી? 5% વાત સિદ્ધાંતની છે, પણ તમને ખબર ના પડે ને એમાંથી કે સિદ્ધાંત કેવો, કોને કેવો? કારણ કે તમારી પાસે વિઝન તો જે લખ્યું છે એ સીધું સ્વીકારવાનું છે. તમે એને માનો છો શાસ્ત્રને, એ જે કહેશે બધું સાચું લાગશે. પણ 95-98% વાતો બધી શ્રદ્ધાની છે. શ્રદ્ધા એટલે ફોર્મેટની, અને 1-2% વાતો છે સનાતન સત્ય છે એ તમે એની ખોલી શકતા નથી, કારણ કે પ્રભાવ 98% છે, 2% સાયન્ટિસ્ટ હોય એ શ્રદ્ધાની વાતથી બિયોન્ડ જાય ત્યારે એને સનાતન સત્ય ખબર પડે. બાકી મોટાભાગની વાતો આ રિલેટિવ સત્યથી બહાર નીકળી શકે, એ પહોંચી જ ના શકે સનાતન સત્ય સુધી. એટલે શાસ્ત્રમાં નથી એવું નથી, છે ખ્યાલ આવે ને? પણ એ તમને કાઢતા આવડે નહીં, યુનિવર્સલ ટ્રુથ પ્રોજેક્ટ કરવા માટે લખી નથી. એવું લખે તો પછી કોઈ રામકૃષ્ણ મામીને કહી તો માને, બધું હરખું જ છે. તો પછી આ મારો સંપ્રદાય ને મારા ફોલોઅર્સ ને અમારું મંદિર ને અમારા મંત્ર અમારા શાસ્ત્રો પછી રે અને રાખવું હોય તો પછી આ સનાતન સત્યની વાત કરાય? સમજાય કે કરાય જ નહીં. એ જીવન પદ્ધતિ આપવા માટે તે શાસ્ત્ર હશે કે સમાજ આવો બને એવું હશે, પરંતુ વાસ્તવમાં સત્ય તમે કહો છો એટલું ન હોય. એટલે એની અંદર શું છે કે માણસ ધર્મો દુનિયાના બધા સાચા છે, એક એક ખોટા નથી, પણ ધર્મો ખાલી માનવતા શીખવે છે. શું શીખવે છે? તમામ ધર્મો, હિન્દુ હોય, મુસલમાન હોય, ક્રિશ્ચન હોય, તમામ દુનિયાના ધર્મો છે, એક જ વસ્તુ શીખે છે, તમે માનવ છો અને માનવતા, પાપોથી બચો અને પુણ્ય ઉપાર્જન કરો, અને એકબીજા માટે માનવતા રાખો, પ્રેમ અને મૈત્રી રાખો. સમજાય છે? એ ધર્મો માનવતા શીખવાડે છે, પાપ પુણ્ય શીખવાડે છે આપણને. પાપોથી બચવું અને કેમ પુણ્ય કરવું એ દુનિયાના તમામ ધર્મો શીખવાડે છે. એની હું ના કહેતો નથી, પણ એ પાપ પુણ્યથી આગળ જઈ અને સનાતન સત્યની વાત કરતું નથી, કારણ કે એમાં 1-2% લખી હશે વાત, હું ના નથી પાડતો. પણ એ વાતને ખુલ્લી એટલા માટે કરવા બનાવે તો પછી સંપ્રદાય ચાલે? ચાલે દુકાન બંધ થઈ જાય.
સનાતન સત્ય કહેવાય તો પછી સંપ્રદાય ચાલે નહીં, વાળો પણ ચાલે નહીં. એટલે આ વાત કદાચ થોડી ઘણી જાણતા હોય તો દબાઈ જ નહીં પડે. શું કરવી પડે? એને ખુલ્લી કરે તો પોતાનો માર્ગ કેમ નો જાણે પછી? એટલે પહેલા શરૂઆતમાં ઈરાદા પૂર્વક બંધ કરી એક માર્ગ ની શરૂઆત કરવા માટે, પછી એની પરંપરામાં લોકોએ આ જે કીધું છે અમારા ગુરુએ પરંપરામાં, એને જ આપણે માનવું અને એને જ આપણે અનુસરવું. એટલે પછી ખોળવાનું રહ્યું. તમને એમ કહેવામાં આવે કે તમે કૃષ્ણ વૈષ્ણવ છો ને, તો કૃષ્ણ ભગવાન સિવાય કોઈના મંદિરમાં જવાય, બીજા કોઈ મંત્ર બોલાય, બીજા શાસ્ત્ર વંચાય, બીજા ધર્મગુરુ પાસે જવાય? જો જશો તો કૃષ્ણ ભગવાન પર તમને વૈકુંઠ લઈ જશે? સમજી ગયા ને? તમે જાઓ કોઈ જગ્યાએ? હવે આ સનાતન સત્ય છે કે સાંપ્રદાયિક સત્ય? આનાથી દુનિયા ચાલે છે સાહેબ. ઉપર જવું હોય તો આ દુનિયાની માન્યતાઓથી ઉપર જાઓ. આ દુનિયાના તમામ ધર્મો ફોર્મેટ છે. શું છે? તમે એથી બિયોન્ડ જાઓ ત્યાં સનાતન સત્ય છે. ત્યાં ફોર્મેટની એકે વાતો, પણ એ વાતો તો આ દુનિયામાં હાલ ઉપલબ્ધ છે નહીં કોઈ જગ્યાએ. આ અમે જે કરીએ છીએ તેના સિવાય કોઈની પાસે છે જ નહીં, આ વાત જ નથી. કારણ કે બધાને ચલાવવા છે શું? સંપ્રદાય. તો આ વાત કે જ કરી શકે? કરી શકે? કરી શકે? હમણે આ ભાઈએ ના પૂછ્યું કે ભાઈ સિમંદર સ્વામીની ભક્તિ કરીએ તો સારું ને, મોક્ષે જવાય ને? હવે આ તમે ટાઇટલ આપ્યું કે રિલેટિવ સત્ય છે કે સનાતન સત્ય, સમજી જવાનું પછી. યુનિવર્સલ ટ્રુથ કહેવાય પછી? એમને ભક્તિ કરવાથી પાપ લાગે એવું નથી કહેવા માંગતો, પણ એ સનાતન સત્ય નથી. શું નથી? સનાતન સત્ય નથી. હેલ્પફુલ થાય. રામની ભક્તિ કરો તો હેલ્પફુલ થશે, કૃષ્ણની કરો તો હેલ્પફુલ થશે, મહાવીરની કરો તો હેલ્પફુલ થશે, અને સિમંદર સ્વામી આ હયાત છે એમની ભક્તિ કરશો તો વધારે પુણ્ય બંધાશે. પણ અજ્ઞાન જશે, આ તમારે વાત સ્વીકારવી પડશે. રિલેટિવ સત્યથી અજ્ઞાન ના જાય, રિલેટિવ સત્યથી અજ્ઞાન પાકું થાય, અને સનાતન સત્યથી અજ્ઞાન, આ સિદ્ધાંત તમારે સમજવો પડશે. વ્યક્તિ વિશેષ ની પછી વાત આવે નહીં, વિજ્ઞાન માં ના આવે, ધર્મ માં આવે. જો નવો ધર્મ શું કામ શરૂઆત કરી? શેનો? દાદા ભગવાન સિમંદર સ્વામી જરૂર નથી તો શું કામ શરૂ કર્યું? કોઈએ શરૂઆત કરતા નથી હોતા. બધાના ઉદય કર્મ છે. હું બોલું છું, મારો ઉદય કર્મ છે, એ એમનો ઉદય કર્મ છે. ઉદય કર્મ ની અંદર ઓપ્શન હોય? બોલતા નથી. એ લોકો કે છે, તમે એમ કહો છો કે વિજ્ઞાન ભણી તો જ આગળ વધી, તો પછી ગણિતના ટીચરની ક્યાં જરૂર છે? આ ગુજરાતીના ટીચરની ક્યાં જરૂર છે? આ હિન્દીના ટીચરની ક્યાં જરૂર છે? આ પીટીના ટીચરની ક્યાં જરૂર છે? તો શું કહીએ આપણે? બોલતા નથી. બધાની જરૂર છે ને, બધાને તો પોતપોતાના ઉદય કરવો છે. અને સમાજમાં બધાનું ગાળ ઉચાલે, ચોરનું ચાલે, સાહુકારનું ચાલે અને પોલીસનું ચાલે, બોલતા નથી. મેં કોણ સાચો ને કોણ ખોટો? ચોરનું ગાળું ચાલે, સાહુકાર નું ચાલે ને પોલીસ નું, એ બધા નું ચાલે. ચાલે કે ના ચાલે? એમાં આને સાચો કેવો અને ખોટો કેવો જરૂર છે? આપણે વ્યવહાર થી બરાબર છે, પણ વિજ્ઞાનમાં સાચું ખોટું હોતું, મારું તારું હોતું, હજુ તો કેટલા માર્ગ ખુલશે? આખી દાદા ભગવાન એક જ માર્ગ ખુલે છે, બે કોઈ ખુલશે જ નહીં. કોઈ નહીં ખુલે તો પછી એમાં આપણે ક્યાં ફરિયાદ કરવાની જરૂર છે? જેને જે ઉદય લઈને આવ્યા હોય તે કરે. એમાં આપણે શું કરીએ? આપણે જાણવાનું કે જેમની વાત સાંભળવાથી મને સનાતન સત્ય મળે છે કે વ્યવહાર સત્ય મળે છે, એ આપણે જોઈ લેવાનું. અને પછી મારે વ્યવહાર સત્ય જોઈએ છે કે સનાતન સત્ય, એ નક્કી કરી નાખવાનું. પછી ક્યાં વાંધો છે? વ્યવહાર સત્ય પણ ખોટું નથી, એ સંસાર ચલાવવા માટે છે. શેના માટે છે? અને સારો ચલાવવા માટે છે. અને સનાતન સત્ય એ સંસારને સમાપ્ત કરવા માટે છે. બંને એંગલ કેવા છે? જુદા છે. બંનેમાંથી એકે ખોટું નથી. અને માસો પીપલ માટે વ્યવહાર સત્ય જ હોય. શું હોય? વ્યવહાર. તારે ધર્મ ચાલે છે? નીચે ચાલે? નીચે ચાલે? ચલો આપણે પ્રાર્થના કરીએ.
हे अंतर्यामी परमात्मा, हे अंतर्यामी परमात्मा, आप दरेक जीव मात्रमा विराजमान छो, आप दरेक जीव मात्रमा विराजमान छो, तेमज मारामा पण विराजेला छो, तेमज मारामा पण विराजेला छो, आपनु स्वरूप, आपनु स्वरूप, ते मारु स्वरूप छे, ते मारु स्वरूप छे, मारु स्वरूप, मारु स्वरूप, शुद्ध आत्मा छे, शुद्ध आत्मा छे, हे शुद्ध आत्मा भगवान, हे शुद्ध आत्मा भगवान, बाप ने अभेद भावे, बाप ने अभेद भावे, अत्यंत भक्ति पूर्वक, अत्यंत भक्ति पूर्वक, नमस्कार करू छु, नमस्कार करू छु, अज्ञानता ए करीने, अज्ञानता ए करीने, अजागृति ए करीने, अजागृति ए करीने, मारा थी जे कई पण दोषो थया छे, मारा थी जे कई पण दोषो थया छे, अने थाय छे, अने थाय छे, ते सर्व दोषो ने, ते सर्व दोषो ने, आपनी समक्ष, आपनी समक्ष, जाहिर करू छु, जाहिर करू छु, तैनो हृदय पूर्वक, तैनो हृदय पूर्वक, खूब पछतावो करू छु, खूब पछतावो करू छु, अने आपनी पासे, अने आपनी पासे, क्षमा प्रार्थू छु, क्षमा प्रार्थू छु, हे प्रभु, हे प्रभु, मने क्षमा करो, क्षमा करो, क्षमा करो, मने क्षमा करो, क्षमा करो, क्षमा करो, अने फरीथी आवा दोषो, अने फरीथी आवा दोषो, क्यारे पण न करू, क्यारे पण न करू, एवी आप मने शक्ति आपो, एवी आप मने शक्ति आपो, हे शुद्धात्मा भगवान, हे शुद्धात्मा भगवान, आप एवी कृपा करो के, आप एवी कृपा करो के, हमने भेद भाव छूटी जाए, हमने भेद भाव छूटी जाए, अने अभेद स्वरूप प्राप्त थाए, अने अभेद स्वरूप प्राप्त थाए, हमें तमारा मां, हमें तमारा मां, अभेद स्वरूप है, अभेद स्वरूप है, तन्मयाकार रहिए, तन्मयाकार रहिए, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, मैं भी